हरे कृष्णा कृष्णा कृष्ण कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे राम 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 हरे हरे। हरे कृष्ण माता जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, सादर प्रणाम। दंडवत प्रणाम, दंडवत થેન્ક યુ प्रणाम। પ્રભુજી, આપે ખૂબ સરસ કીર્તન લીધું. આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી. જે લોકો મને જોવાઈ રહ્યા છે, પરેશ શાહ પ્રભુજી, हरे શશી ઉદય कृष्ण। માતાજી, હરે કૃષ્ણ પ્રભુજી. યસ માતાજી, આપણને આજે સેવા કોને લીધી હતી? લોકાપઠન અને અનુવાદની. यस, ललित कुमार वेद प्रभु जी અને પરેશ શાહ પ્રભુ जी। हरे कृष्ण। લલિત કુમાર વેદ પ્રભુજી અને પરેશ શાહ પ્રભુજી, આપનો ધન્યવાદ. ખૂબ સરસ રીતે આપને સેવા કરી. ઓકે, हरे તો આજે कृष्ण। આપણે हरे कृष्णा माताजी। હિન્દુ માતાજી, હરે કૃષ્ણ માનસી માતાજી. યસ, સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે દિનેશ સોલંકી પ્રભુજી. તો આજે આપણે અધ્યાય 8 ની ચર્ચાઓ કરવા માટે મળી ગયા છે. તો શ્રી શ્રી રાધા ગોવિંદાના ચરણ કમળમાં આપણે વંદન કરીને, શ્રી પ્રભુપાદજીના ચરણ કમળમાં વંદન કરીને આપણે આજે અધ્યાય 8 ની શરૂઆત કરીશું. મંગલાચરણથી આપણે શરૂઆત કરીશું. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरोः श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिन्धो दीनबन्धु जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोऽस्तुते। तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने। नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्णा हरे कृष्णा हरे कृष्ण कृष्णा कृष्ण हरे कृष्ण हरे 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 राम हरे राम हरे हरे राम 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 हरे हरे। हरे हरे कृष्णा हरे कृष्ण माता जी। હરે કૃષ્ણ. આપ સૌનું ફરીથી ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી ભગવદ્ ગીતા શીખો 18 અધ્યાયમાં, હે. અને આજે આપણે 8મા અધ્યાય સુધી પહોંચી ગયા છે. તમારે મને થોડું, યસ કિંજલ ઠક્કર માતાજી વેલકમ, હરે કૃષ્ણ, નૈયા દવે માતાજી, જૈનિલ પ્રભુજી. તો અશ્વની માતાજી, હરિસુંદર દાસ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, સાદર. ઠંડીનો ચમકારો દેખાણો.
દેખાણો ને. તમે એટલે મને એવું થયું કે રોજ આ હરિસુંદર પ્રભુજી એવું કે છે કે ત્યાં ઠંડી નથી એટલે મને થયું કે આજે દેખાડી દઈએ એમ. હા, ના ખરેખર એમ. આજે ખરેખર બહુ પવન ઠંડી છે, ઠંડો પવન બહુ પવન ઠંડો. ઠંડો હા બહુ પવન છે આમ, બીજું કઈ નહીં. હા એ જ. ઓકે, ચાલો તો આપણે બધા ઠંડીના અંદર હા ને, અને પણ સાંજે 8 વાગ્યા છે, ઘણા બધાને જમવાનો સમય છે, માતાજી જમવાનું બનાવી રહ્યા છે, ઘરની બહાર નીકળાય એવું છે નથી, આવતીકાલે ઉત્તરાયણ છે, એની બધી તૈયારી કરવાની છે. ઘણાને પતંગ ને કાંગરા બાંધવાના છે. હા હે ને, તો બધાને ઘણા બધા કામ છે, તેમ છતાં એ કામ છોડીને બધા આજે 8મા અધ્યાયની ચર્ચા કરવા માટે સૌ ભેગા થઈ ગયા છે. એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. એના માટે ખૂબ સુકૃતિઓ. આપણને ગઈકાલે ભગવાને કીધું ને, હે ને, ઘણા બધા અનેક જન્મ પછી આપણને આ અવસર પ્રાપ્ત થાય છે કે જ્યારે આપણે ભગવાનને ભગવાન તરીકે આપણે સ્વીકાર કરીએ છીએ. તો એ નાની હરે મોટી વાત. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. 1 મિનિટ મારી બેબીને આપું, સેજ વાત કરી લો. એ અત્યારે નીકળે જ છે પાછું. હા, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ડોક્ટર કાજલ. અચ્છા, હા, હું ડોક્ટર છું કે ડોક્ટર કાજલ. અચ્છા, હરી બોલ માતા. હા, તમે પણ જોઈન કર્યો છે ક્લાસ? નહીં મેં નથી જોઈન કર્યો. અચ્છા, એ ઓકે. આજે આવી છે હું હજી આવી. સુરત જોબ કરે ને માંડવીમાં. હા. 1 વર્ષના બોન્ડ માટે ત્યાં મૂકેલી છે. આપણે સુરત તાલુકાનું માંડવી કરો ને, તેના મેરેજ છે 3-2 ફેબ્રુઆરીમાં. એટલે આપ પધારો. હરી બોલ પ્રભુજી, હરી બોલ. ખૂબ ખૂબ રાધા ગોવિંદના આશીર્વાદ હંમેશા એમની સાથે જ રહેતા પ્રભુજી. હરી બોલ. ખૂબ સુંદર. સારું લાગ્યું એમની સાથે વાત કરવા માટે કે ઘરના મેમ્બર જો માતા પિતા ડિવોટી હોય, હે ને, તો ભગવાન મતલબ એમના બાળકોના અંદર તો ભગવત પ્રાપ્તિ આવે જ, હે ને, એ નિશ્ચિત છે. તો એ સારી વસ્તુ છે. યસ, વર્ષા માતાજી હરે કૃષ્ણ, વેલકમ. બીના માતાજી હરે કૃષ્ણ, વેલકમ માતાજી. ઓકે, ચાલો તો આપણે તમારે મને જવાબ આપવાના છે. અત્યાર સુધી આપણે 1 થી 7 ચેપ્ટર જોઈ ગયા, બરાબર. આજે આપણે ઘણી બધી ચર્ચાઓ કરીશું, બહુ મજા આવશે આજે. તો મજા પણ આવશે ને, એની સાથે ડેથ સાયન્સ બી છે ને, એટલે ડરવાનું નથી આપણે. એટલા માટે થોડીક મજા પણ કરીશું સાથે, હે ને. તો તમારે મને 1 થી 7 અધ્યાયના માત્ર ને માત્ર નામ કહેવાના છે. ચાલો, કોણ કહેશે? હેન્ડ રેઝ કરો. ચાલો. યસ, બસ એક જ હેન્ડ રેઝ થયો. બીજા બધાને કોઈ નહીં? શશી માતાજી, માનસી માતાજી, હેમલતા માતાજી, બસ 3 જ જણા. એના સિવાય આપણે અધ્યાયના નામ. ઓકે, બીના માતાજી છે. પછી આપણે એવું કરીએ, રોજ પહેલા આપણે આગળનું રિવિઝન લઈને પહેલા છે ને એક જણને, જે લોકો દેખાય ને, એમને પૂછે પહેલા અધ્યાયનું નામ બોલો, પછી અહીંયાથી હું બોલું એટલે તમે રિપીટ કરો, પછી બીજા અધ્યાયનું નામ હું બોલો, તમે રિપીટ કરો. એવું કરીએ નહીં? 4 જણાનો હેન્ડ રેઝ થયો છે. હા, તો બીજા બધા આપણે શું કરવાનું છે? અધ્યાયના નામ તો એટલીસ્ટ લર્ન કરી લઈએ આપણે. ચાલો. ઓકે, કોણ બોલશે? હેમલતા માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. પેલો અધ્યાય છે અર્જુન વિષાદ યોગ, કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. એ કહેવાય ને સાંખ્ય યોગ. પછી ત્રીજો છે કર્મ યોગ. ચોથો છે જ્ઞાન યોગ. 5મો છે પરમેશ્વરનું જ્ઞાન. 6થો ધ્યાન યોગ. પરમેશ્વરનું જ્ઞાન 5મું. કર્મયુક્ત. ઓકે, સારું. ચાલો, 5મા અધ્યાય થી કોણ બોલશે? બીના માતાજી બોલો. હું બોલું. 5મો અધ્યાય કર્મયોગ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. પછી 6થો જ્ઞાન યોગ. અને 7મું પરમેશ્વરનું જ્ઞાન. હરી બોલ. બરાબર. થેન્ક યુ હેમલતા માતાજી, બીના માતાજી, અને જે લોકોએ હેન્ડ રેઝ કર્યો, માનસી માતાજી, શશી માતાજી,
ને કે આપણે એટલીસ્ટ હેન્ડ રેસ તો કર્યો કે ના અમે આવડે છે. તો બીજા બધા પણ ભલે આવડે કે ના આવડે, એક અધ્યાયનું નામ પણ કેમ ના આવડે, આપણે હેન્ડ રેસ કરીને બોલવું જોઈએ. અને ભગવાનના, કારણ કે ગઈકાલે જ આપણને કીધું ને, શ્રવણમ કીર્તનમ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે ને આપણા માટે, ભક્તિમાં આગળ વધવા માટે. તો ભલે ને આવડે કે ના આવડે, આપણે બોલવું જોઈએ. મને પણ નથી આવડતું ભગવદ્ ગીતા. તમને એવું લાગતું હશે કે મને બહુ આવડે છે, પણ હું જસ્ટ પેસ્ટ કરી રહી છું. મારા ગુરુજનો જે કહે છે ને એનું ત્યાંથી કોપી કરું અને અહીંયા ગાડી પેસ્ટ કરું. ઇનફેક્ટ પેસ્ટિંગ પણ એટલું સારું નથી કરી શકતી. હા ને, તો આપણને જે કાંઈ પણ આવડે ભગવાનની સેવામાં આપણે વાપરવું જોઈએ ને. જે પણ આપણી વાણી છે ને, આપણે વાણીને પણ કેવી રીતે ભગવાનની સેવામાં વાપરવું જોઈએ. પહેલા દિવસે આપણને ખબર ને, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરવાનું. કર્મ એટલે બોલવું, એ પણ તો કર્મ છે ને. તો ભગવાન વિશે કેમ નહીં બોલીએ આપણે? કેટલું સુંદર ભગવાને આપણને જીભ આપી છે, મોઢું આપ્યું છે. તો આપણે ભગવાન વિશે સુંદર સુંદર વસ્તુઓ કેમ ના બોલી શકીએ ને? તો ભલે આવડે ના આવડે, એક અધ્યાયનો પણ અહીંયાથી ભલે એવું પૂછવામાં આવે કે 5 અધ્યાયના નામ બોલો કે 6 અધ્યાયના નામ બોલો, એક આવડે તો એક બોલવાનું. એમાંથી જઈને જે આવડતું હોય ને એટલીસ્ટ હેન્ડ રેસ કરીને કહેવાનું મારે આ બોલવું છે. બરાબર? તો શું થશે? આપણા અંદરથી ભગવાન, આપણે ખાલી જસ્ટ શું કરવાનું છે? એક સ્ટેપ આગળ વધવાનું છે. ભગવાન આપણી માટે ઊભા જ છે. ભગવાન તો એવું જ કહે છે કે તમે આવો મારી પાસે, હે ને? તમે જે કઈ પણ રીતે આવશો, તમારે મને સખા બનાવવા છે, તમારે મને પ્રિયતમ બનાવવા છે, તમારે મને બાળક બનાવવું છે, તમારે જે રીતે આવવું હોય એ રીતે આવો, પણ તમે જસ્ટ એકવાર આવો ખાલી. તો એ આવવાનું ક્યારે થશે? જ્યારે આપણે એના માટે ઉત્સુકતા બતાવીશું. ત્યારે ઉત્સુકતા ક્યારે થશે? કે આપણને અંદરથી એવું હોય કે ના ના ના, ચલ કાલે છે ને આવું આપણને આ પૂછશે ને, તો આપણે જસ્ટ ખાલી અધ્યાયના નામ તો જોઈએ શું છે આના અંદર. જસ્ટ ખાલી અધ્યાયના નામ યાદ રાખવાથી આપણને એના અંદર શું કે છે ને થોડું ઘણું તો યાદ રહેશે જ. બાકી તો કેવું છે, 18 દિવસનો 18 અધ્યાય બરાબર આપણે કમ્પ્લીટ કરી દઈશું. તો ખાલી સુપરફિશિયલ છે. એના પછી લેવલ 2, લેવલ 3 ને બધું પણ છે. અને એના પછી 18 દિવસ આપણે ક્લાસ કર્યા હોય ને, આમાં તો ઘણા બધા ભક્તો એવા છે કે જે લોકો 25 બેચ પૂરી કરી છે. અત્યારે 52મી બેચ ચાલે છે ને, તો પહેલી બેચ થી અત્યારે અહીંયા સુધી છે. બરાબર? 5 વર્ષથી રિપીટ કર્યા કરે છે, સવારે સાંજે જેટલી બેચ છે એટલામાં. પણ મારા જેવા અમુક હોય ને નવા, તો એ લોકોને શું થાય કે હવે શું એકનું એક શું સાંભળવાનું, એકનું એક શું સાંભળવાનું. એક તો નોટ્સ આપણે બનાવી ના હોય અને કામ કરતા કરતા ક્યારેક સાંભળ્યું હોય, એટલે આપણને એટલું યાદ ના રહે જેટલું ખરેખર આપણને યાદ રહેવું જોઈએ. તો આજના અધ્યાયમાં પણ એવું જ છે કે આપણો અલ્ટિમેટ ગોલ શું છે? ભગવત પ્રાપ્તિ છે. અને ભગવત પ્રાપ્તિ આપણે ક્યારે કરીશું? જ્યારે આપણે વધુમાં વધુ સમય ભગવાનનું સ્મરણ કરતા રહીશું ત્યારે. પરંતુ વધુમાં વધુ સ્મરણ આપણે ભગવાનનું કરીશું ક્યારે? જ્યારે એમના વિશે સાંભળીશું, એમના વિશે બોલીશું, એમના વિશે જાણીશું, ત્યારે થશે. એમને એમ તો થશે નહીં. બરાબર ને? તો આપણે જોઈએ આજનો અક્ષર બ્રહ્મ યોગ એટલે કે ભગવત પ્રાપ્તિ. બરાબર? અધ્યાય 8. તો ગઈકાલે ભગવાને છેલ્લે કીધું હતું. બરાબર? છેલ્લો શ્લોક હતો. એના અંદર ઘણા બધા શબ્દ હતા. બ્રહ્મા ને અધિદેવ ને અભિભૂત ને એવું બધું હતું. બરાબર ને? તો અને કીધું કે છેલ્લે મને પ્રાપ્ત કરે છે મૃત્યુ સમયે. જે આ બધું કરે છે એ છેલ્લે મને પ્રાપ્ત કરે છે. ભગવાનને પ્રાપ્તિ થાય છે. બરાબર? છેલ્લે ભગવાને એવો કન્ક્લુઝન આપ્યું હતું. એટલે અહીંયા ગાડી એ વસ્તુ આપણે જોઈ શકાય કે ભગવાન જેટલા પણ અધ્યાય આ ભગવદ્ ગીતાના અંદર છે, એમાં છેલ્લે બધું ભગવાન શીખવાડે છે ખરું. બરાબર? આપણને બીજો, ત્રીજો, ચોથો, પાંચમો બધા અધ્યાયના અંદર કે કર્મ કેવી રીતે કરવું જોઈએ, જ્ઞાન યોગમાં આગળ કેવી રીતે વધવું જોઈએ, બધું જ. પરંતુ છેલ્લે છે ને ભગવાન એક કન્ક્લુઝન એમનું આપે છે કે આ જે હું તને કહું છું ને એ બધું બરાબર તો છે, પરંતુ એક કન્ક્લુઝન એ છે કે તું મારું માને ને તો કે ભક્તિ એ સર્વશ્રેષ્ઠ છે. ભક્તિ જ કરવી જોઈએ. બરાબર? બીજું બધું છે, પરંતુ એ રસ્તા કેવા છે? ડિફિકલ્ટ છે. ઉપર આપણે સીડી ચઢીને જવું પડશે, પરંતુ છેલ્લે ભગવાન આપણને રોપવેમાં કેવી રીતે બેસાય ને એના માટેની વાત કરી રહ્યા છે. બરાબર? તો એ આપણે ખાસ સમજવું જોઈએ કે ભગવાન શું કહે છે. ભગવાન એમની જ વાતનું ખંડન છેલ્લા શ્લોકોના અંદર કરે છે, દરેક અધ્યાયના અંદર. બરાબર ને? તો આજે અધ્યાય 8 આપણે જોઈશું. તો એના અધ્યાય 8 ને આપણે ટોટલ 6 ભાગમાં આપણે વિભાજિત કર્યો છે. પહેલા અર્જુનના પ્રશ્નોના જવાબ. બરાબર? પછી છે મૃત્યુ સમયે કૃષ્ણનું સ્મરણ કરવું, યોગ મિશ્ર ભક્તિ દ્વારા કૃષ્ણનું સ્મરણ, શુદ્ધ ભક્તિ દ્વારા કૃષ્ણનું સ્મરણ, અને ભૌતિક વિશ્વ વિરુદ્ધ આધ્યાત્મિક વિશ્વ અને કૃષ્ણની પ્રાપ્તિમાં શુદ્ધ ભક્તિની
સર્વોપરિતા. આજે આપણે જોઈશું, આપણે અહીંયા જ્યાં રહીએ છીએ એ જે આપણું ભૌતિક જગત છે એને શું કહેવાય, અને આપણું અલ્ટિમેટ આપણો ગોલ જે છે, આપણું ઓરિજિનલ ઘર એ કેવું છે, બરાબર, એ આપણે જોઈશું અહીંયા. ઓકે, તો અહીંયા ગાડી પહેલા જ શ્લોકના અંદર અર્જુનજી એવું પૂછે છે કે હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે, આત્મા શું છે, સકામ કર્મ શું છે, અને આ ભૌતિક જગત શું છે, અને દેવો શું છે, કૃપા કરીને આ બધું મને સમજાવો. છેલ્લા 2 શ્લોકના અંદર અર્જુનજીના 8 પ્રશ્નો છે, બરાબર, પહેલો ને બીજો. એના અંદર તમે આ શ્લોક વાંચશો તો તમને ખબર પડશે. આપણે એનું અનુવાદ જ અહીંયા કાઢી લઈએ છીએ, બરાબર ને. તો શું કે છે કે બ્રહ્મ શું છે, આત્મા શું છે, સકામ કર્મ શું છે, અને આ ભૌતિક જગત શું છે, અને આ દેવો શું છે, એ મને કૃપા કરીને સમજાવ. પછી બીજા શ્લોકમાં કયા પ્રશ્ન પૂછે છે, હે મધુસૂદન, આ યજ્ઞના સ્વામી કોણ છે, તેઓ શરીરમાં કેવી રીતે રહે છે, અને વળી ભક્તિમાં પરોવેલા મનુષ્યો અંતકાળે આપને કેવી રીતે જાણી શકે. છેલ્લે ભગવાને કીધું હતું કે જે ભક્તિમાં પરોવાય છે, આ બધું કરે છે, એ છેલ્લે મૃત્યુ સમયે મને પ્રાપ્ત કરી શકે છે. તો અહીંયા ગાડી પૂછે છે કે આ જે લોકો છે તમને મૃત્યુ સમયે પ્રાપ્ત કેવી રીતે કરી શકે, એની પ્રોસેસ શું છે, બરાબર. ઓકે, તો આ લાસ્ટનો આપણો 7.29મો શ્લોક છે કે જેના અંદર આ બધા શબ્દ આવ્યા હતા, બરાબર. બ્રહ્મ, અધ્યાત્મ, હે ને, અધિદેવ, અધિયજ્ઞ, એ બધું છે. પછી અહીંયા ગાડી ભગવાન એના જવાબ આપશે. શું આપે છે કે બ્રહ્મ એટલે શું, બ્રહ્મ એટલે કે આત્મા, બરાબર, કે જીવ, કે કેવો છે, અવિનાશી છે અને જીવંત અસ્તિત્વ ધરાવે છે. 5 મિનિટ. અને અધ્યાત્મ એટલે શું કે એ જીવનો સ્વભાવ શું છે, બરાબર. આપણે શું છે, શરીર નથી, આત્મા છે, તો બ્રહ્મ એટલે કે આપણી આત્મા. અને બીજું છે અધ્યાત્મ એટલે કે શરીરનો સ્વભાવ શું છે, બરાબર. આપણે જોઈએ કે ઘણા બધા લોકોના સ્વભાવ આપણે જાણતા હોય ને, આનો સ્વભાવ કેવો છે, આનો સ્વભાવ કેવો છે, પરંતુ અહીંયા ગાડી આપણી આત્માનો સ્વભાવ શું છે, બરાબર. તો આપણી આત્માનો સ્વભાવ છે સતત ભગવાનની સેવા કરવાનો, સતત આપણે ભગવાનના દાસ છીએ, એ આપણી આત્માનો સ્વભાવ છે. પરંતુ આપણે શું કરીએ છીએ, આ ભૌતિક જગતના અંદર આવીને માયાદેવીના અંડરમાં થઈને આપણે શું કરીએ છીએ, આપણે દેહાત્મ ભાવમાં આવીને આપણે આત્માનો જે ઓરિજિનલ જે એનો સ્વભાવ છે ને એ ભૂલી જતા હોય છે, અને એના લીધે જ આપણે વારંવાર દુખી થતા હોઈએ છીએ. પછી જે સકામ કર્મ શું છે, તો સકામ કર્મ આપણે આગળ પણ જોઈ ગયા, બરાબર ને, કે શું કરે છે કે જેના અંદર આપણને કંઈક મેળવવાની ઈચ્છા હોય, તો શું મેળવવાની, કે ભૌતિક પ્રકૃતિઓ, બરાબર ને. તો અહીંયા આગળ ભૌતિક પ્રવૃત્તિઓ આપણી છે તેના તરફ જો દોરી જતી જે ક્રિયાઓ છે એ શું છે, આપણા સકામ કર્મ છે. એના પછી છે અધિભૂત, બરાબર. અધિભૂત એટલે શું, તો આ ભૌતિક પ્રકૃતિ છે, બરાબર. એના આગળ પણ આપણે જોઈશું તે શું છે, ચેન્જ થયા કરે છે, બરાબર, ભૌતિક પ્રકૃતિ છે. પછી અધિદેવ શું છે, તો એ વિરાટ રૂપ કે જેમાં તમામ દેવોનો સમાવેશ થાય છે, એટલે કે ભગવાનનું વિરાટ સ્વરૂપ, અધિદેવ, સર્વોચ્ચ દેવ. પછી અધિયજ્ઞ એટલે કોણ છે, તો એ છે પરમાત્મા, કે જે દરેક જીવના હૃદયમાં ભગવાન વાસ કરે છે. અને એના પછી છે અધિયજ્ઞ ક્યાં રહે છે, તો એ બધાના હૃદયમાં, પરમાત્મા, બરાબર, એ બધાના હૃદયમાં રહે છે. અને મૃત્યુ સમયે ભગવાનનું સ્મરણ કેવી રીતે કરવું જોઈએ, તો એ છે પ્રેક્ટિસ, બરાબર. ભક્તિની પ્રેક્ટિસ કરીશું, એ પણ આખું જીવન, તો જ આપણે છેલ્લે ભગવાનને યાદ કરી શકીશું. એના સિવાય આપણી પાસે કોઈ જ ઉપાય નથી, બરાબર. તો જોઈએ અહીંયા ગાડી, તો ભગવાન કહે છે કે અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે, અને તેના સનાતન સ્વભાવને અધ્યાત્મ કહે છે, અથવા તો આત્મા. જીવોના ભૌતિક શરીરનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા તો સકામ કર્મ કહે છે, બરાબર. તો અહીંયા ગાડી શું છે, જીવ બ્રહ્મ છે, અને એનો સ્વભાવ શું છે, અધ્યાત્મ, એટલે કે ભગવાનની સેવા કરવાનું. પરંતુ અહીંયા શું થાય છે, શરીરની જે વિકાસ થવાની પ્રક્રિયા છે ને, ભૌતિક જીવન, બરાબર, એની સાથે સંકળાયેલા જેટલા પણ કાર્યો છે એ બધા કેવા છે, સકામ કર્મ છે, હે ને. ધીરે ધીરે આપણે આગળ એડવાન્સમેન્ટ થઈએ છીએ કે આપણને કંઈક ને કંઈક મેળવવાની ઈચ્છા છે. આપણે આગળ જોઈશું કે આપણું મૃત્યુ થાય એના પછી આપણને કેવો જન્મ કેવી રીતે મળે છે, એના પાછળ પણ આપણને રીઝન છે. અત્યારે આપણને જે જન્મ મળેલો છે એના પાછળ પણ એક રીઝન છે, હે ને, કે આપણા આગળના જન્મોના કર્મ અને છેલ્લે મૃત્યુ વખતે આપણી જે ઈચ્છા, એ બંને જ્યારે ભેગા થાય, એ બંનેનું કેલ્ક્યુલેશન થાય, ત્યારે જઈને આપણને નેક્સ્ટ બર્થ પ્રાપ્ત થતો હોય છે, બરાબર. જેમ કે આ પિક્ચરના અંદર આપણને બતાવેલું છે, હે ને, કે જે લોકોને કામ વાસનામાં બહુ પેલા હોય ને, એ લોકોને કૂતરાનું જ જીવન મળે,
બરાબર. પછી જે લોકોને આવી રીતે બધું ના ખાવાની વસ્તુઓ ખાવાની બહુ ઈચ્છા કરતા હોય અહીંયા, તો છેલ્લે પછી શું થાય છે, ડુક્કરનું જીવન મળે એમને, બરાબર, એ જ એનું શરીર મળે. તો એવી રીતે તો આપણે શું કહે, જે સકામ કર્મ કરે છે એ લોકોને શું મળે છે, બરાબર, સ્વર્ગની પ્રાપ્તિ થાય ને પાછા પૃથ્વી પર આવે. જે ભક્ત છે હે ને, જે લોકો ભક્તિ કરે છે એ લોકોને વૃંદાવન ધામ પ્રાપ્ત થાય, ભગવાનનું જે નિજ ધામ છે તે. તો ભગવત પ્રાપ્તિ ત્યારે થશે, પરંતુ શું કરીશું આપણે, જ્યારે ભક્તિ કરીશું ત્યારે. બાકી તો આપણી જેમાં જેવી ઈચ્છા હશે, આપણી ચેતના જેમાં હશે એવા જ આપણને નેક્સ્ટ બર્થ પ્રાપ્ત થશે. તો ભગવાન કહે છે કે હે દેહધારીઓમાં શ્રેષ્ઠ, નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ અધિભૂત કહેવાય છે. સૂર્ય તથા ચંદ્ર જેવા દેવોનો જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ અધિદેવ કહેવાય છે. અને પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત હું પરમેશ્વર એટલે કે અધિયજ્ઞ કહેવાઉં છું. બરાબર. અહીંયા ગાડી આપણને બીજા 3 પ્રશ્નોના જવાબ આપે છે. કયા કયા? તો ભૌતિક પ્રકૃતિ, બરાબર ને, તો એ પરિવર્તનશીલ છે, એ શું છે, અધિભૂત છે, બરાબર. હંમેશા અહીંયા ગાડી પ્રલય આવ્યા કરે છે. આપણે જોઈએ ભૌતિક પ્રકૃતિ બ્રહ્માંડના અંદર, ભગવાનની પાસે તો અનંત બ્રહ્માંડ છે, બરાબર, અનંત બ્રહ્માંડના સ્વામી છે. આ એક બ્રહ્માંડ આપણે તો અંશ માત્ર છે. તો અહીંયા ગાડી શું થાય છે, આપણને આગળ પણ જોયું ને, બ્રહ્માજીનો એ લોકો એમનું પણ જન્મ થાય છે અને એમનું પણ મૃત્યુ થાય છે, બરાબર ને. તો એવી જ રીતે જ્યારે એમનું મૃત્યુ થાય છે એટલે આ બ્રહ્માંડ શું થાય છે, પ્રલય, બરાબર, ભગવાનના અંદર આપણે સમાઈ જઈએ છીએ અને પાછા ત્યાંથી બહાર આવીએ છીએ. તો એવી જ રીતે આ જે ભૌતિક પ્રકૃતિ છે કેવી છે, નિરંતર પરિવર્તનશીલ છે. અને સૂર્ય અને ચંદ્ર જેવા દેવોનો તેમાં સમાવેશ થાય છે. આપણે આગળ જોઈશું ભગવાનનું વિરાટ રૂપ, એને કહેવાય છે અધિદેવ. આ બધી જ વસ્તુ ભગવાનના અંદર સમાયેલી છે, બરાબર. અને આ દેહધારી મનુષ્યોના અંદર ભગવાન કઈ રીતે વસે છે, તો પરમાત્મા તરીકે એ બધાના અંદર વસેલા હોય છે. અને યજ્ઞના સ્વામી કોણ? ભગવાન છે, બરાબર. તો મૃત્યુ સમયે આપણે શું કરવું જોઈએ? ચાલો તમે મને કહો કે મૃત્યુ સમયે આપણે શું કરવું જોઈએ? શું કરશો તમે? ભગવાનનું નામ સ્મરણ કરવું. યસ, આહિર ગોમી એમનો હેન્ડ રેસ થયો તો. હરે કૃષ્ણ માતાજી. ભગવાનનું નામ લેવું જોઈએ, પણ જયારે આપણે અત્યારે નામ લેશું ત્યારે મૃત્યુ સમયે આપણે ભગવાનનું નામ યાદ આવશે, નહીં તો ભૌતિક વસ્તુ જ યાદ આવશે. ઓકે, તો બીજા કોઈને શું કેવું છે? બોલો. ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. ઓકે, પછી ચાલો બધાનું. યસ, હેતલ માતાજી બોલો. મૃત્યુને કશી ખબર જ નથી હોતી કે ક્યારે મૃત્યુ આવે છે અને ક્યારે નહીં. પણ અત્યારથી નામ સ્મરણ નિધિધ્યાસન કે શ્રવણ મનનમ કરવાની પ્રેક્ટિસ કરી હોય તો દેટ ટાઈમે ભગવાનનું આંતરિક રીતે એ મનન કરવાની પ્રેક્ટિસના કારણે ભગવાનનું ઇનબિલ્ટ નામ લેવાની આદતના લીધે મૃત્યુ સુધરે છે. ઓકે, હરી બોલ. તો આપણને ખબર છે કે મૃત્યુ સમયે આપણે શું કરવું જોઈએ, પણ આપણને ખબર છે કે આપણો મૃત્યુનો સમય ક્યારે આવવાનો છે? શું ખબર? 5 મિનિટ પછી મને હાર્ટ એટેક આવીને હું મરી જાઉં, બરાબર. અત્યારે જ આપણે જોયું ને, 8 વર્ષની એક છોકરી હતી, એને હાર્ટ એટેક આવીને ત્યાં જ એક્સપાયર થઈ ગયા. 20 વર્ષનો છોકરો હમણાં જ, બરાબર, અઠવાડિયા પહેલા જ અમારે આજુબાજુ જ આ કેસ બન્યો. હાર્ટ એટેક આવીને જતા રહ્યા. સૌથી મોટામાં મોટા હાર્ટના સર્જન, બરાબર ને, કે જે કાર્ડિયોલોજિસ્ટ કહેવાય, એ કાર્ડિયોલોજિસ્ટ પોતાનું સૌથી વર્લ્ડ ફેમસ હોસ્પિટલ, અને એને જ શું આવ્યું? હાર્ટ એટેક. અને ત્યાં ને ત્યાં એનું હોસ્પિટલનો સ્ટાફ પણ એને ના બચાવી શક્યો, ત્યાં જ, બરાબર ને. તો આપણને નથી ખબર કે આપણું મૃત્યુ ક્યારે આવવાનું છે, તો પછી આપણે કઈ રીતે કહી શકીએ કે મૃત્યુ સમયે આપણે ભગવાનને યાદ કરીશું? હા, તો મૃત્યુ સમયે આપણાને શું યાદ આવે ખબર છે? શું યાદ આવે મૃત્યુ સમયે? આપણા નજીક જે સૌથી હોય ને એ વ્યક્તિ યાદ આવે, અથવા તો એ કામ યાદ આવે, બરાબર, કે જેના અંદર આપણી ચેતના હોય. જેમ કે માતાઓ હોય ને, બરાબર, તો માતાજીઓને એમના બાળકો યાદ આવે, અથવા તો એમના હસબન્ડ યાદ આવે, હે ને. તો એમના મતલબ કે જે માતા પિતા હોય એમને પુત્રો યાદ આવે છે. હસબન્ડ વાઈફ હોય એ લોકોને એકબીજાને વાઈફ હોય તો હસબન્ડ યાદ આવે છે, હસબન્ડ હોય તો વાઈફ યાદ આવે છે. જે સૌથી નજીકના વ્યક્તિ હોય ને એ વ્યક્તિ યાદ આવે છે, અથવા તો એ વસ્તુ. ઘણા બધા લોકોની ચેતના છે ને એમના ભેગું કરેલા ધનમાં હોય, બરાબર ને. તો છેલ્લે શું યાદ આવે છે કે મારી આટલી પ્રોપર્ટી છે ને અહીંયા છે, આ વાળા કાગળિયા છે ને અહીંયા ગાડી મૂકેલા છે, આ પ્રોપર્ટીના આટલી એફડી અહીંયા કરેલી છે, આ આમ કરેલું છે, આ શું કહે, આના નામે આવું કરેલું છે, મારું વસિયતનામું અહીંયા મૂકેલું છે, મારી આ સિગ્નેચર આ બેંકના અંદર આવી છે, હું મરી જાઉં પછી આવું કરી દેજો, બરાબર. છેલ્લે આવું થાય ને પછી શું છે કે હા, મારા છોકરીના છોકરા કઈ છે, મને બોલાવો, મારે દેખવાની ઈચ્છા થઈ છે. એટલે જેવા પેલા હોસ્પિટલમાં દાખલ થાય
અને ડોક્ટર એવું કે હવે તમે ખાલી સેવા કરો, બરાબર? ખાલી એક વર્ડ બોલવા જોઈએ ડોક્ટર. જેવું એવું બોલે ને કે હવે તમે ઘરે લઈ જાઓ ને સેવા કરો, એટલે બધા જાત જાતના જેટલા પણ એમના રિલેટિવ છે ને બધા જ આવીને કે ના આપણે એમની ખબર કાઢી આવીએ, એમને મળતા આવીએ. કેમ કે બધા એવું વિચારીને જાય કે હવે આ મરવાના છે, બરાબર? એટલે કે ચાલો ને આપણે મળતા. એને જે મળવા વાળા છે ને એમને પણ એવી ઈચ્છા હોય કે ચાલો બધા મને આવે તો હું બધાને જોઈ લઉં. જોઈને કરશે શું, બરાબર ને? એવું જોઈએ. હમણાં થોડાક ટાઈમ પહેલા જ અમારા ઘરની સામે જ એક જણનું ડેથ થયું. એ દાદી હતા. એ દાદીને શું કહેવાય, એવી જ રીતે શું કહેવાય, એમને હાર્ટ એટેક આવ્યો, બરાબર ને? તો હાર્ટ એટેક આવ્યો ને તો એ દિવસે તો ત્યાં આગળ હોસ્પિટલમાં ગયા. ત્યાં મારા પપ્પા પણ આવી જ રીતે શું કહે હોસ્પિટલમાં, તો એમને છે ને બોલાવ્યા. તો શું કે ખબર, આમ હાથ પકડીને, મેં મરી તો નહીં જાઉં, મને બચાવી લેજે, હા મને બચાવી લેજે, આ ગોળીથી હું બચી જઈશ ને, આ ગોળીથી હું બચી જઈશ. મતલબ વિચારો તમે, જીવવાની એ લોકોની ઈચ્છા કેટલી, અને ઘરવાળા તો રાહ જોવે છે કે આ ક્યારે એક્સપાયર થઈ જાય, બરાબર ને? તો આ એક લાઈફનું એક સત્ય છે કે આપણે નથી જાણતા કે આપણે મૃત્યુ સમયે શું વિચારીશું. ઇવન અત્યારે આપણે ક્લાસ અટેન્ડ કરીએ છીએ એટલે આપણાને એવું લાગે છે કે આપણે છેલ્લે મરતી વખતે ભગવાનને યાદ કરીશું, પણ આપણા માટે એટલું કોઈ પોસિબલ નથી કે આપણે છેલ્લે ભગવાનને યાદ કરી શકીશું. તો ક્યારે યાદ કરી શકીશું આપણે ભગવાનને? જ્યારે એની પ્રેક્ટિસ કરી હોય. પ્રેક્ટિસ કેવી રીતે કરી શકાય? જેમ કે ગઈકાલે શશી માતાજી કહેતા હતા કે દિવસના 9 કલાક હવે તો માત્ર ભગવાનનું સ્મરણ થાય છે, માત્ર ભગવાનનું શ્રવણમ થાય છે. તો એમના માટે ઈઝી થઈ જશે, પણ અમારા જેવા લોકો માટે એમાં તો શું થશે? દિવસના માત્ર 2 કલાક, 1 કલાક તમારી સામે આવીને માંડ ભગવત ભક્તિ આપણે કરતા હોય, બરાબર ને? તો એ વખતે શું થાય? આપણને ભગવાન યાદ આવવા બહુ અઘરા છે, બરાબર? ઇનફેક્ટ અત્યારે આપણા પ્રભુપાદના જે એક ડિવોટી છે, એમના ડિસાઇપલ છે, એમનું વૃંદા દેવી કેવું કશુંક નામ છે એમનું, મને એક્ઝેક્ટ યાદ નથી શું છે, પરંતુ એમને છે ને એક લેટર લખ્યો છે, એક આખું બુક લખી છે એમના ઉપર, એમના મૃત્યુ સમય એમને શું થયું એમ. તો એમનું જયારે શું કે આખું પેરાલાઇઝ થઈ ગયા ને બધું થઈ ગયા ને, તો છેલ્લે હોસ્પિટલમાં જઈને પણ છેલ્લે આમ શું કહે, રોજ માળા કરે, વિચારો, રોજ માળા કરે, સેવા કરે, બધું જ, પરંતુ એ વખતે ભગવાન યાદ ના આવે. અને ત્યાંથી મતલબ એ ભગવાનને ગ્લોરીફાય કેવી રીતે કરે છે ખબર? કે મૃત્યુ સમયે ભગવાન આપણને, જો આપણે ભગવાનની ભક્તિ કરી હોય ને, છેલ્લે આના અંદર કહેશે કે આ ચેપ્ટરના અંદર ભગવાન જાતે કહે છે કે જેને આખું જીવન મારી પ્રેક્ટિસ કરી હશે ને, મારું નામ સ્મરણ કર્યું હશે ને, એના માટે હું એને લેવા માટે જઉં છું. તો એના માટે એ શું કહેતા હતા ખબર છે? એવું કહે છે કે હું હોસ્પિટલમાં પહોંચીને મને આટલું બધું થયું ને, ત્યાં સુધી મને એમ કે મારા મોઢામાંથી નામ ના નીકળે, મને યાદ જ ના આવે ભગવાન. એને કે હું મારી શરીરની પીડાના અંદર જ એટલી હતી ને કે મને આ દુખે છે, તે દુખે છે, મને આ શું થઈ ગયું, શું થઈ ગયું, બસ આ જ વિચારો હતા, પરંતુ મને ભગવાનનું નામનું સ્મરણ જ ના આવ્યું. તો ત્યાં આગળ એક હોસ્પિટલમાં એ ગયા. એ હોસ્પિટલના અંદર બધો સ્ટાફ હતો, એ છે ને ક્રિશ્ચન હતા કોઈક, બરાબર? ડોક્ટર કે નર્સ કોઈક હશે, મને એક્ઝેક્ટ આ નથી યાદ, પરંતુ મોટું એવું યાદ છે કે એમાં શું કહેવા માંગે છે. તમે પણ એને કંઈક રીડ કરી શકો છો, આ બુક, અને યુટ્યુબ પર બી છે માતાજીનો આ જે બુક છે ને એનું રીડિંગ. તો એના અંદર એ ક્રિશ્ચન છે, અને ત્યાં આગળ આવીને એવું કે છે કે તમે પેલા કે છે કે હું સારી થઈ જઈશ, એવું કંઈક એમની સાથે રાઉન્ડમાં આવ્યા હશે ને, એવું કે તમે ભગવાનનું નામ લો. કે હવે વિચાર કરો, એવી હોસ્પિટલ છે, ત્યાં કોઈ ડિવોટી નથી, કઈ જ નથી, અને ડાયરેક્ટ આવીને એવું કે છે, રોજ એમની સાથે આવતા હતા પણ કોઈએ આવું કીધું નહીં, પરંતુ એક દિવસ આવીને, એ પણ ક્યારે કે જ્યારે એમનું આવું કે આવી રીતે બીમાર થયા છે ને હોસ્પિટલમાં એડમિટ થયા છે ને, એવું જાણીને એ જે લોકોના ક્લાસ લેતા હતા ને, તો એ ક્લાસના જેટલા સ્ટુડન્ટ હતા ને, એ લોકો એમના નામની માળા કરતા હતા કે એમને જલ્દી સારું થઈ જાય. તો આ માળાના પ્રતાપે શું થયું કે ત્યાં આગળ જે આટલા દિવસથી એડમિટ હતા ને, તેમ છતાં કોઈ વ્યક્તિ એની પાસે આવીને આવું કઈ મતલબ એમને સ્મરણ ના થયું કે મારે ભગવાનને યાદ કરવાના છે, પરંતુ એ દિવસે કોઈ વ્યક્તિ આવ્યું અને એવું કીધું કે તમે ભગવાનનું નામ લો. જસ્ટ આટલું સ્ટ્રાઇક ત્યાં આગળ થયું, આટલું જ વસ્તુ કે તમે ભગવાનનું નામ લો. અને ત્યાંથી એમને શું કહેવાય, ફરીથી મતલબ ભગવાનનું નામ લેવાનું ત્યાં આગળ સ્ટાર્ટ થયું, અને એમને સાક્ષાત મતલબ કહેવાય ને કે ભગવાન જગન્નાથ જે છે, એ એમની બુકના અંદર એવું લખે છે કે ભગવાન જગન્નાથ મને દેખાયા. પછી એમની મતલબ કે જેટલા પણ ભગવાન છે ને, એ બધા એમ કે એક જ સ્વરૂપે ત્યાં આગળ આવે છે, એટલે કે બલરામ અને જે સુભદ્રા દેવી છે, એ પણ એમના અંદરથી જ કે પ્રકાશિત થાય છે. એવી રીતે આખું એમનું છે. મતલબ કહેવાનો મતલબ એવું છે કે
કે આપણે બહુ કહીએ છીએ ને કે આપણે અત્યારથી સ્મરણ કરીશું તો યાદ આવશે, એટલું બધું ઈઝી નથી આપણા માટે કે છેલ્લે આપણે શું કહેવાય એ કરીશું ને છેલ્લે યાદ આવી જશે. એના માટે આપણે સિન્સિયર થવું પડશે, યાદ કરવા પડશે, રોજ એટલા સમય સુધી આપણે ભગવાનને યાદ કરવા પડશે, ત્યારે જઈને ભગવાન આપણી પાસે આવશે અને જરૂરથી આવશે. યસ લલિત કુમાર પ્રભુજી, હરે કૃષ્ણ. ઈ માતાજીને 23 વર્ષની પ્રેક્ટિસ હતી. 23 વર્ષ 23 વર્ષથી હતા, છતાંય નામ યાદ ન આવ્યું ત્યારે. થેન્ક યુ પ્રભુજી, રિમેમ્બર કરવા માટે, થેન્ક યુ. હા ને, તો 23 વર્ષથી રોજ 16 માળા કરે, બ્રહ્મ મુહૂર્તમાં રોજ 3:30-4 વાગે ઉઠી જાય, રોજ ભોગ ધરાવે, ટેમ્પલની સેવા કરે, બધું જ. અને છેલ્લી વખતે આવું થયું, તો વિચારો કે આપણી તો સિચ્યુએશન ક્યાં હશે, છે ને બહુ ડિફિકલ્ટ. હે ને, તો ભગવાનને યાદ કરવું ને એ પણ બહુ શું કહેવાય, અહીંયા પણ ભગવાન કહે છે ડિફિકલ્ટ છે પરંતુ નામુમકિન નથી. એ આપણે કરી શકીશું, પણ ક્યારે? પ્રેક્ટિસ કરીશું ત્યારે. તો એટલા માટે આપણે ભગવાનનું સ્મરણ કરવું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો મૃત્યુ સમયે શું કરવું જોઈએ? તો ભગવાનનું સ્મરણ. તો અહીંયા ગાડી ભગવાન કહે છે કે જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર ત્યજે છે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે, આમાં લેશ માત્ર સંદેહ નથી. યસ સોનલ માતાજી, આપનો હેન્ડ રેઝ છે. એમ કહેવાય ને કે આ જાત્રા ને એવું કરવું હોય તો એમ કેમ કે હજી તો ટાઈમ નથી, આપણી પાસે બહુ સમય છે, આપણે બુદ્ધ થોડાક થાશું પછી કરીએ, પણ પછી નથી યાત્રા થતી, કારણ કે હાથ ને પગ કઈ કામ ન આપે, એની જેવું થાય આ મૃત્યુ વખતે. હરી બોલ, સાચી વાત છે. અને એવું જ છે, આપણે ઘણા બધા પ્લાનિંગ કર્યા હોય પરંતુ મૃત્યુ વખતે આપણું એ પ્લાનિંગ કોઈ જ કામ આવતું નથી. ભગવાનની ઈચ્છા આગળ આપણું કઈ જ નથી ચાલતું. યસ વર્ષા માતાજી, આપનો હેન્ડ રેઝ છે. ભૂલચૂક મારી માફ કરજો. હું જોબ કરું છું, સવારે 8 વાગ્યાથી રાત્રે 8 વાગ્યા સુધી મારું વર્ક ચાલતું હોય છે, આવીને તરત જોઈન કરું છું. ભગવાન કૃષ્ણની દયાથી એવા વૈષ્ણવ ફેમિલીમાં જ મારો જન્મ થયેલો છે. પણ હું એવું માનું છું કે આપણે આટલું જાણીએ છીએ તો જે દરેક કર્મ કરીએ છીએ એને કોઈ ઉદ્દેશથી આપણને કૃષ્ણએ મોકલેલા છે. તો જે કર્મ કરીએ છીએ કૃષ્ણએ આપેલું છે સમજીને જ કરીએ છીએ, તો દરેક ક્ષણે આપણા મગજમાં જ કૃષ્ણ હોય છે. તો એ સ્મરણ આપણું ચાલુ જ છે. તો કર્મ સાથે પણ એ માળા આપણી જો મનથી માળા છે કે હું જે મારું એકાઉન્ટનું કામ કરું છું કે મારું રસોઈ કરું છું, તો મને કોઈ પર્પઝથી મોકલેલી છે કૃષ્ણએ, તો એનું દરેક કર્મ હું એને સમર્પીને કરું છું ને એને શરણે છું, એ કરીને કરું છું. તો ક્યારેય મને સ્મરણ ચૂકાવવાનું જ નથી અને મને એનો ડર રહેવાનો જ નથી. તો એવું નથી કે કોઈ 23 વર્ષથી કરે છે, 24 વર્ષ નથી. તમે બધું જે રૂટીન કર્મ કરો છો એને સમર્પીને દુઃખ કે સુખ કરો તો કશો ફરક નથી પડતો, એવું મારું માનવું છે. અને હું એ રીતે કરું છું. મારી એક પણ ક્ષણનો મને ક્યારેય અફસોસ નથી થતો. મારા માટે જે કરું છું એ કૃષ્ણ માટે જ છે. મારું ભૂલચૂક હોય તો મને માફ કરજો. નહીં માતાજી, સાચી વાત છે તમારી, એકદમ સાચી વાત છે. અને એ જ અહીંયા ગાડી આપણને પ્રભુપાદ કહેવા માંગે છે, ભગવાન કહેવા માંગે છે. મારા હાથમાં છે કે નથી, પણ મારા મનમાં તો કૃષ્ણ જ છે. હું ગમે તે કામ કરું છું એને દરેકને પર્પઝ માટે મોકલ્યા છે. એ 23 વર્ષથી એ નસીબ વાળા છે કરી શકે, તો પણ હું પણ નસીબ વાળી છું કે હું આ બીજું સંસારી કામ કરું છું છતાં પણ એને કૃષ્ણાર્પણ કરીને જ કરું છું. તો હું મારી જાતને એટલી જ ધન્ય માનું છું કે હું એ સમજી શકું છું. એટલે ભૂલચૂક મને માફ કરજો. અરે નહીં માતાજી, આ તો બહુ એડવાન્સ લેવલની વાત થઈ કે તમે જે કહો. કારણ કે હું જે કુટુંબમાં મારા પપ્પા છે વૈષ્ણવ મંદિરના શાસ્ત્રી છે અને હું એ રીતે જ મોટી થઈ છું અને એ રીતે જ માનું છું. એટલે મેં જસ્ટ મારો વ્યૂ કીધો છે કે હું મારી જાતને, તમે જેમ કીધું ને કે હું 2 કલાક, પણ તમે જે સેવા આપો છો તમારા મનમાં એને પામવા માટેની જે ઈચ્છા છે એ પણ આખા દિવસે તમે એ જ કહે કે હું 2 કલાક જ કરી શકું છું, એ પણ તમને હંમેશા કૃષ્ણ જ યાદ અપાય છે, એવું મારું માનવું છે. મને માફ કરજો જો પૂછ્યું. નહીં માતાજી, થેન્ક યુ માતાજી. હરી બોલ, ખૂબ સાચી વાત છે તમારી કે જે આપણને આચાર્યોએ કીધું છે કે તમારા દરેક કર્મના અંદર આપણે ભગવાનને લાવવા જોઈએ, બરાબર ને? તો એ જ રીતે આપણે કરવાનું છે. અને શું કહેવાય, એવું છે ને કે તમે ખરેખર જેટલા નસીબવાળા છો કે બધાને આવી રીતે ડિવોટી ફેમિલી નથી મળતા અને એવું બધું નથી થતું, ને તો તમે નસીબવાળા છો સાચે. પરંતુ અમારા જેવા ઘણા બધા ભક્તો છે. નહીં, છતાં કંઈક રહી જ ગયું હશે તો જ હું આટલા કામ વચ્ચે અત્યારે આની અંદર મને મેસેજ કેટલાય ટાઈમથી જોતી હોય ને આટલું વાંચું છું છતાં પણ કંઈક તો બાકી હશે, એટલે મને મારા કૃષ્ણ એ મોકલી છે. એટલે એવું હું મારી જાતને એવી જ્ઞાની નથી માનતી, હું પણ શીખું જ છું. પણ હું શાંતિથી સાંભળતી હોય છે કે કંઈક તો એને બાકી રાખ્યું જ હશે, તો હું શીખવા અહીંયા આવું છું એમ. એટલે
થેન્ક યુ ફોર શેરિંગ માતાજી. થેન્ક હરે યુ માતાજી. હા, હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. ઓકે, તો આપણે જોઈએ કે જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો રહીને શરીર ત્યજે છે ને, તે તરત જ મારી પ્રકૃતિને પામે છે. આમાં લેશ માત્ર સંશય નથી. અંતકાલે ચ મામેવ. તો આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અત્યારે વર્ષા માતાજીએ પણ કીધું એવી રીતે. તો જ્યારે આપણા દરેક ક્ષણે ક્ષણના કામના અંદર જ્યારે ભગવાન વણાઈ જાય ને, એની સાથે આપણા કર્મના અંદર કામની સાથે, ત્યારે આપણને છેલ્લે ભગવાન યાદ આવવાના જ છે. આમાં તો લેશ માત્ર સંદેહ નથી. બરાબર. તો જ્યારે અત્યારે આપણે ચાલતા ચાલતા કોઈ ઠોકર આપણને વાગે છે, તો આપણને સૌથી પહેલું શું યાદ આવે છે? ઓ મમ્મી, ઓ પપ્પા. બરાબર ને? તો ઓ મમ્મી, ઓ પપ્પાની જગ્યાએ જે દિવસે હરિબોલ યાદ આવી જાય, કૃષ્ણ યાદ આવી જાય, રામ યાદ આવી જાય, એ દિવસે સમજવું કે મૃત્યુ સમયે આપણને ભગવાન ચોક્કસ યાદ આવશે. બરાબર ને? તો આ જ છે કે એ આપણને અંતકાળે ભગવાન યાદ આવવા જોઈએ. તો આઈડિયલ ડેથ કોને કહેવાય? અહીં ગાડી ભગવાન એ જ કહેવા માંગે છે. આપણે બધા જ ડરીએ છીએ ને ડેથ થી, હે ને, કે મૃત્યુ બહુ ભયાનક છે. આપણે ઇવન કોઈને કહીએ કે અત્યારે ભાઈ તારી મૃત્યુ આમ, તો ના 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 ના, આપણે હાથ આમ કરી દઈએ, ના ભાઈ મૃત્યુ વિશે ના બોલશો તમે. બરાબર ને? કારણ કે આપણને એની સાથે આસક્તિ છે. પરંતુ અહીંયા ગાડી ભગવાન કહે છે કે આઈડિયલ ડેથ કેવું હોવું જોઈએ? ડેથ જ્યારે થાય ને વ્યક્તિનું, ત્યારે એટલીસ્ટ આમ મતલબ ખુશ થવું જોઈએ. ખુશ ઇન ધ સેન્સ કે હવે એને નેક્સ્ટ બર્થ પ્રાપ્ત થશે, અને આપણે એ વખતે આપણું કાર્ય શું છે? આપણું કાર્ય એ છે કે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે એના જે સારા કર્મો છે ભગવાનની, હવે નેક્સ્ટ જે બર્થ એને મળે ને, એના અંદર ભગવત પ્રાપ્તિ એને અવશ્ય થઈ જાય. એને વારંવાર આ જે ભૌતિક જગત છે એના અંદર આવવું ના પડે, દેહ ધારણ કરવું ના પડે, અને ઓછામાં ઓછા જન્મના અંદર એમને ભગવત પ્રાપ્તિ થઈ જાય. આવો આપણી પ્રાર્થના ભગવાન પાસે હોવી જોઈએ. બરાબર ને? તો જ્યારે ભગવાનને છેલ્લે યાદ આવે ને, એ જ છે આપણું આઈડિયલ ડેથ. અને એના માટે એક સારામાં સારું એક્ઝામ્પલ છે આપણી પાસે ભીષ્મદેવ. બરાબર ને? કે જે આવતીકાલે ઉત્તરાયણ છે. બરાબર ને? એમને ઉત્તરાયણ માટેની રાહ જોઈતી, હે ને, કે ભગવાન મારી પાસે આવશે, ભગવાનના દર્શન કરવા. એ ભગવાનને વીર્ય રસના અંદર પ્રેમ કરતા હતા. બરાબર ને? આપણને તો એવું થાય કે ભાઈ જે ભીષ્મ છે, એ ભીષ્મદેવ તો કેવા હતા? કૌરવોની સાઈડમાં હતા. એટલે એ તો મતલબ પાંડવોના વિરુદ્ધમાં થઈ ગયા. તો એ ભગવાનના ભક્ત કેવી રીતે હોઈ શકે? પરંતુ ભીષ્મદેવ છે એ ભગવાનને વીર્ય રસના અંદર એમને પ્રેમ કરતા હતા. બરાબર ને? તો ભગવાનને એ જાતે યુદ્ધ કરતા જોવા માંગતા હતા. યસ પરેશ પ્રભુજી, હરે કૃષ્ણ. માતાજી, કાલે જ ઉત્તરાયણ છે. હા, કાલે જ ઉત્તરાયણ છે. બરાબર. તો થેન્ક યુ પ્રભુજી, હરે કૃષ્ણ. તો એ એવું કે છે કે શું કહેવાય, જયારે બાણ શૈયા ઉપર જયારે એક થયા હતા, અને હવે આપણને ખબર છે ભીષ્મદેવને તો ઈચ્છા મૃત્યુનું વરદાન હતું. એ તો ગમે ત્યારે અત્યારે એમને જીવવું હોય તો એ પણ જીવી શકતા હતા ને, પરંતુ એમને રાહ જોઈ. બરાબર ને? ભગવાનને આ રીતે પ્રેમ કર્યો, અને ભગવાન મારી સમક્ષ હોય એવી એમની ઈચ્છા હતી કે મારા મૃત્યુ સમયે ભગવાન મારી સામે હોય, હે ને? તો ભગવાન એમના હાથ, વિચાર તો કરો તમે જસ્ટ, કે ભીષ્મદેવ છે, એમના હાથમાં હાથ ભગવાનનો છે, અને બોલી નથી શકતા એ વાણીથી, એને હલી નથી શકતા, પરંતુ ખાલી આંખોથી અને ઈશારાથી ભગવાનની સ્તુતિઓ ગાય છે. ભીષ્મ સ્તુતિ ઘણી બહુ જ મસ્ત છે, હે ને? તમે ક્યારેક શું કહેવાય વાંચજો અને ગાજો. બહુ જ સરસ છે. એનો રાગ પણ બહુ સરસ છે. બરાબર. તો અહીંયા ગાડી આપણું જે આઈડિયલ ડેથ, અને આવતીકાલે ઉત્તરાયણ છે. બરાબર ને? ઉત્તરાયણ એટલે શું? તો જેવી રીતે આપડા 24 કલાક હોય ને, જેવી રીતે આપણો 12 કલાકનો દિવસ ને 12 કલાકની રાત્રિ, એ જ રીતે દેવતાઓનો પણ 24 કલાકનો એક દિવસ હોય. તો એમના 24 કલાકના અંદર 6 એટલે 12 મહિના આવી જાય. બરાબર? કે 12 મહિનાનો દિવસ હોય ને 12 મહિનાની રાત્રિ હોય. તો જ્યારે રાત્રિ હોય ને, ત્યારે સૂર્ય ક્યાં કર્ક રાશિમાં પ્રવેશ કરે, એટલે એ લોકોની રાત પડે. અને જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે ને, ત્યારે એ લોકોનો દિવસ ઉગે. એટલે આપણે કહે છે ઉત્તર આયન. સૂર્યનું ઉત્તરમાં આયન થાય, મકર રાશિમાં પ્રવેશ કરે છે. અને ઉત્તરાયણ માટેની રાહ જોઈ કોને? ભીષ્મદેવે. તો એ દિવસે હવે આપણને થાય કે ભાઈ આવતીકાલે તો ઉત્તરાયણ છે, આપણે શું કરવું જોઈએ? તો બધાને એવું હોય ને કે દાન કરવું જોઈએ, પતંગ ચગાવવી જોઈએ, ચીક્કી ખાવી જોઈએ, ઊંધિયું પૂરી ખાવી જોઈએ, જલેબી ફાફડા ખાવા જોઈએ. બરાબર ને? આ જ આપણું શું હોય છે એ દિવસનો મેઇન પર્પઝ. બટ એકચ્યુઅલી આપણે સવારમાં ઉઠીને શું કરીએ? દેવતા માટેનું બ્રહ્મ મુહૂર્ત એટલે ઉત્તરાયણ. એ દિવસથી દેવતાઓનો દિવસ ચાલુ થાય છે, ઉત્તરાયણના દિવસથી. બરાબર? 6 મહિના સુધી એમનો એક દિવસ ગણાય છે. બરાબર? આપણે આગળ કાળને ભણી ગયા એવી રીતે. તો
એ દિવસે સૌથી પહેલા વ્યક્તિ ઉઠીને શું કરે? સ્નાન કરે. એટલા માટે ઉત્તરાયણના દિવસે સ્નાનનું ખૂબ મહત્વ છે કે તમારી આસપાસ કોઈ પવિત્ર નદી હોય, ત્રિવેણી સંગમ હોય, તો ત્યાં આગળ આપણે બ્રહ્મ મુહૂર્તમાં જઈને આપણે સ્નાન કરવું જોઈએ. અથવા ના હોય તો ઘરે પણ આપણે ગંગાજળ યુક્ત પાણી લઈને આપણે ગંગા મૈયાને શ્લોક બોલીને આપણે શું કરીએ છીએ? સ્નાન કરીએ છીએ. સ્નાન કરીને આપણે ભગવત કાર્યના અંદર જોડાય છે. માળા કરીએ, ભગવાનનું સ્મરણ કરીએ, સેવા કરીએ. એના પછી દાનનું ખૂબ મહત્વ છે, બરાબર? તો દાન શું કરવું જોઈએ? તો ગૌદાન આપણે કરી શકાય છે. પછી જે શું કહેવાય, જે બ્રાહ્મણો હોય, બરાબર, જે શ્રેષ્ઠ બ્રાહ્મણો હોય, આપણે એમને દાન કરી શકાય છે. બ્રાહ્મણો આગળ પણ આવશે, બરાબર ને? એવું નહીં કે જે લોકો મસાલા ને બધું ખાય છે અને ખાલી એમને ચોપડિયું જ્ઞાન છે, ભગવાન શું છે એ બી ના ખબર હોય, હે ને? શ્લોક બોલે છે પરંતુ એમને પોતાને જે ના ખબર હોય, તો આપણે એને બ્રાહ્મણ નથી ગણતા. ઓકે, આગળ આવશે કે બ્રાહ્મણ કોને કહીશું આપણે? ગુણ કર્મ પ્રમાણે આપણે એને બ્રાહ્મણ કહીશું, નહીં કે આપણે આગળ પણ આપણે જોઈ ગયા ને, બરાબર, એક ચેપ્ટરના અંદર. તો જન્મથી કોઈ બ્રાહ્મણ નથી હોતું, બરાબર? ટેમ્પલના અંદર આપણે દાન કરીએ તો દાનનો ખૂબ મહિમા છે. તો આપણે પણ દાન કરી શકીએ છીએ. ખૂબ ખૂબ મહિમા છે દાનનો આવતીકાલે. તો આપણે બધાએ ભરપૂર માત્રામાં દાન કરવું જોઈએ, જેટલું બની શકે એટલું, બરાબર? ફૂલ નહીં તો ફૂલની પાંખડી વાળું પણ દાન આપણે કરવું જોઈએ. ઇસ્કોન ટેમ્પલ આપણા જેટલા પણ છે, આવતીકાલે એ લોકો આમ તો રોજ એ લોકો ખીચડી પ્રસાદમની સેવા તો આપે જ છે બધાને ફ્રી ઓફ ચાર્જ. આપણે જોઈએ છે ને, આવતીકાલે એ લોકો વધારે એરિયામાં જઈને એ લોકો ખીચડી પ્રસાદમનું વિતરણ કરતા હોય છે. ગૌ સેવા આપણે કરી શકાય છે, દરેક ઇસ્કોન ટેમ્પલના અંદર હોય છે. ભગવાનની સેવામાં આપણે ત્યાં આગળ મંદિર નિર્માણ હોય કે બધામાં પણ આપણે સેવા આપી શકીએ છીએ. આપણે ઇસ્કોન મેંગલુરુના અંદર પણ, બરાબર, એમાં પણ અત્યારે ઘણું બધું કન્સ્ટ્રક્શનનું વર્ક ચાલી રહ્યું છે. ગૌ સેવા, અત્યારે ગૌશાળા પણ ખૂબ સરસ બનાવી છે ત્યાં આગળ. આપણે એમની સેવા માટે ત્યાં આગળ આપી શકીએ છીએ. પછી રોજ ત્યાં આગળ ડેલી જેટલા પણ ભક્તો આવે છે એ લોકોને શું થાય છે? ફ્રીમાં પ્રસાદમ એ લોકોનું વિતરણ કરવામાં આવે છે. તો આપણે એના અંદર પણ આપણે દાન આપી શકીએ છીએ. સુયોગ્ય વ્યક્તિને અને સુયોગ્ય સમયે દાન કરવું એ ખૂબ મહત્વનું છે, એવું શાસ્ત્રો આપણને કહે છે, બરાબર? પહેલા દિવસે આપણે જોયું ને, માનવ સેવા એ માધવ સેવા નથી, પરંતુ માનવ સેવા માધવ દ્વારા કરવી એ ઉત્તમ સેવા છે. તો આપણે એ પ્રકારે આપણે આ કાલના દિવસનું આપણે કરવું જોઈએ. તો જેનાથી, અને માંગવું શું જોઈએ? કે હું દાન કરું છું એટલે મારી પાસે વધારે લક્ષ્મી આવે? નહીં. એટલા માટે દાન કરવું જોઈએ કે આપણી આસક્તિ, જે આપણી લક્ષ્મી પાસે છે ને, આસક્તિ આપણી ઓછી થાય અને ભક્તિના અંદર વૃદ્ધિ થાય. કારણ કે ભક્તિના અંદર નડતી એક વસ્તુ શું છે? આસક્તિ, બરાબર ને? જ્યાં સુધી આપણને દરેક વસ્તુમાં આસક્તિ હશે ત્યાં સુધી આપણે ભક્તિના અંદર આગળ વધી નહીં શકીએ. ઓકે, તો આપણે આ બધી વસ્તુ કરવાથી માંગવાનું શું છે? ભક્તિ માંગવાની છે. તો જોઈએ આગળ ભગવાન કહે છે કે અંતકાલે ચ મામેવ સ્મરેન મુક્ત્વા કલેવરમ, કે જે અંતકાળે મને યાદ કરે છે તેને એ મને હંમેશા પામે છે, એમાં લેશ માત્ર શંકા નથી. તો અહીંયા આગળ યુધિષ્ઠિર મહારાજને પણ યક્ષે 100 પ્રશ્ન પૂછ્યા હતા. એના અંદરનો એક પ્રશ્ન પણ એવો જ હતો કે ભાઈ, આ દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય શું? ત્યારે એમને જવાબ આપ્યો તો શું? કે લોકોનું મૃત્યુ થાય છે, પરંતુ તેમ છતાં જ્યારે એ આવે છે તો એમને આશ્ચર્ય લાગે છે કે મારું મૃત્યુ કઈ રીતે થઈ શકે, બરાબર ને? એ વખતે એ રડે છે, હે ને, કે મૃત્યુ, હવે ખબર જ છે કે જન્મ્યા છે તો મૃત્યુ થવાનું છે. તેમ છતાં આપણને આશ્ચર્ય લાગે છે કે ભાઈ, હમણાં સવારમાં તો આ મારી સાથે વાત કરતો હતો, હમણાં કેવી રીતે આવું થઈ ગયું? ગઈકાલે તો મેં એની સાથે ફોન પર વાત કરી છે, હમણાં 5 મિનિટ પહેલા તો અમે લોકો ઓટલા પર બેઠા હતા એની સાથે, અને હમણાં આવા સમાચાર મળી ગયા. તો આ કેવું છે? સૌથી મોટું આશ્ચર્ય છે કે મૃત્યુ ગમે ત્યારે આવી શકે છે, પરંતુ આપણે એને સ્વીકારવા તૈયાર નથી. તો કૃષ્ણ સિવાય બીજું કંઈ યાદ કરવાથી શું પરિણામ આવશે? બોલો, તમે મને જવાબ આપો. કે આપણે ભગવાન કૃષ્ણને યાદ નથી કરતા, પણ બીજું કંઈક યાદ કરીએ છીએ મૃત્યુ સમયે, તો આપણને શું થશે? હરે કૃષ્ણ માતાજી. હેતલ માતાજીનો હેન્ડ રેસ છે. હરે કૃષ્ણ. જન્મ મૃત્યુના ચક્કરમાં ફસાતા રહીશું અને એમાંથી બહાર નહીં આવી શકાય. હરી બોલ. થેન્ક યુ માતાજી. આહિર ગોમી માતાજી. હરે કૃષ્ણ માતાજી. જે મૃત્યુ સમય જેને આપે, જે વસ્તુ યાદ કરશું નેક્સ્ટ બોડી એને આપે પરવેરશું. હરી બોલ. યસ. તો આપણે છેલ્લે જે વસ્તુને યાદ કરીશું, બરાબર ને, આપણને એ જ મળશે. અને આપણો અલ્ટિમેટ ગોલ શું છે? બોલો, આપણો અલ્ટિમેટ ગોલ શું છે? લક્ષ્ય શું છે આપણું? જીવન ગોલોક મુક્ત. વૃંદાવન ધામ. ગોલોક વૃંદાવન ધામમાં જવું. ભગવત પ્રાપ્તિ કરવાનું. પરંતુ અહીંયા આગળ શું કહે છે કે ભગવાન કૃષ્ણ સિવાય બીજું કંઈ યાદ કરીશું? ભગવાન કૃષ્ણ એટલે શું? ભગવત પ્રાપ્તિ, બરાબર? ભગવાનની પ્રાપ્તિ.
પરંતુ બીજું કઈ યાદ કરીશું તો ભગવત પ્રાપ્તિ થશે નહીં, તો મતલબ આપણો અલ્ટિમેટ ગોલ તો રહી ગયો ને. તો ગોલ રહી જાય ત્યાં સુધી આપણે ફરીથી ને ફરીથી જવું પડે ને. આપણે પેલી મારિયો ગેમ આવતી હતી, બરાબર, બધાએ રમી હશે, અથવા તો શું કહે, કોઈ મારિયો ગેમ તો આઈ થિંક બધાને ખબર હશે. તો જ્યાં સુધી છેલ્લે સુધી ના પહોંચે, જેટલા નીચે પડી જાય ને પાછા જવું પડે, નીચે પડી જાય પાછા જવું પડે, જ્યાં સુધી ગોલ આપણે પૂરો ના કરીએ ને ત્યાં સુધી. તો અહીંયા ગાડી એવું જ છે, જ્યાં સુધી આપણો ગોલ પૂરો ના થાય ને આપણે ફરીથી ને ફરીથી આ જન્મ મૃત્યુના ચક્કરમાં ફરિયાદ કરવું પડે છે, બરાબર. તો કહે છે ભગવાન કે હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિત પ્રાપ્ત કરે છે. એને એવું હોય કે મારી પ્રોપર્ટી, મારું અહીંયા આ રહી ગયું, મારું ઘર છે, મારું આટલું રહી જશે, આટલું રહી જશે, હવે શું કરીશ? તો એ જ ઘરના અંદર સાપ બનીને આવશે દાદાજી, બરાબર ને. વર્ષો સુધી પછી એની જ પ્રોપર્ટી ઉપર ફૂંફાડા મારીને રાખશે અને એના જ બધા જે શું કહે પુત્રો ને પૌત્રો હોય ને એ લોકોને ડરાવશે, બરાબર ને. એ પછી એમના જ પુત્ર ને પૌત્રો એને બગાડવા માટેની સાજીશો કરશે કે અમે કેવી રીતે આને કાઢીએ, બરાબર ને. તો એવી જ રીતે છે, આપણે છેલ્લે આપણે જે ભાવનું સ્મરણ કરીએ છીએ એ જ ભાવમાં આપણને નેક્સ્ટ બર્થ પ્રાપ્ત થાય છે. આગળ આપણે ભરત મહારાજની પણ કથા જોઈ હતી. તો ભરત મહારાજે છેલ્લે કોને યાદ કર્યા હતા? હરણ, બરાબર, હરણને યાદ કર્યા હતા. તો નેક્સ્ટ બર્થ પણ એમને શેમાં મળ્યું? હરણમાં મળ્યું. વિચાર કરો, આટલી ભક્તિ કરવા ગયા હતા, છેલ્લે પછી સ્મરણ કોનું કર્યું? એમને વચ્ચેથી છૂટી ગયું હતું એટલા માટે, હે ને. તો સ્મરણ હરણનું થયું, તો એમને નેક્સ્ટ બર્થ પણ એમાં પ્રાપ્ત થયો. આપણે આ વાત આગળ જોઈ ગયા છે. તો અજામિલની વાર્તા શું હતી, બરાબર ને. તો આમાંથી ખબર છે કોઈને અજામિલની વાત શું હતી? બોલો. ઘણા બધા લોકો એવું કે કોઈને આમ શું કહેવાય ભાગવતમ ના અંદર અને શું કહેવાય એ કહેવાય ને, તો ભાગવતમ જેને આખું કહી દીધું હોય, ભગવદ્ ગીતા કહી દીધું તો એમને આપણે પૂછીએ ને કે ભાગવતમ માંથી તમને સારામાં સારું ફેવરેટ કેરેક્ટર કયું તમારું? તો શું કે ખબર? અજામિલ. તો કે કેમ? તો કે એને કેટલા બધા ભોગ ભોગવ્યા અને છેલ્લે ભગવાનને પ્રાપ્ત કર્યા એટલે. હે ને. તો આ એક વસ્તુ છે કે આપણે અજામિલની સ્ટોરીથી આપણે શું સમજવું જોઈએ? આપણે પણ ખરેખર એવું થવું જોઈએ કે એનાથી વિરુદ્ધ થવું જોઈએ, એના જેવું ના થવું જોઈએ, બરાબર ને. તો આપણે જોઈએ અજામિલ કોણ હતા, બરાબર ને. તો અજામિલ પહેલા તો એક બ્રાહ્મણ હતા, બરાબર ને. તો આગળના જન્મમાં પણ એમને ખૂબ સારા કર્મ કર્યા હતા, મતલબ અત્યારે તો એ બ્રાહ્મણ હતા, બરાબર ને. પરંતુ એક દિવસે શું કરે છે, જંગલના અંદર જાય છે ફૂલ લેવા માટે. અને ફૂલ લેવા જાય છે ને તો એક વેશ્યા સ્ત્રી છે અને એક પુરુષ છે, બંનેને ક્રીડા કરતા ત્યાં જોવે છે. તો પહેલા તો અત્યારે તો બ્રાહ્મણ છે, બરાબર, શાસ્ત્રોનું જ્ઞાન છે એની પાસે, એટલે શું કરે છે, એને જોતો નથી કે ના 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 આ જોવા જેવું નથી આપણાથી, બરાબર, કારણ કે આનાથી મારું શું કહેવાય ફોલ ડાઉન થઈ જશે, એટલે મારે આ જોવાનું નથી. પરંતુ તરત જ મગજમાં એવો વિચાર આવ્યો, ચાલ ને જોઈ લઉં, જોવામાં શું જાય છે. હવે આ વિચાર શેના કારણે આવ્યો? એના આગલા જન્મના કારણે. તો આગલા જન્મના અંદર આપણે જે કંઈ પણ કર્મ કર્યા હોય, કંઈ પણ કર્યું હોય ને, તો એ વૃત્તિ આપણી આ જન્મમાં પણ રહે છે. તો એટલા માટે એને એ જોવાની ઈચ્છા ગયા જન્મના કારણે થઈ. તો હવે એને જેવી જોઈને, બરાબર, તો હવે શું થયું? એ ઘરે ગયો અને એનું ચિંતન કર્યું સતત કે આટલી સુંદર સ્ત્રી અને આવા વ્યક્તિ સાથે એ તો કઈ શોભે ના. આવી સુંદર સ્ત્રી તો છે ને મારા જેવા વ્યક્તિને શોભે, બરાબર ને. તો હવે શું કહે, તો એની ચિંતનમાં કે હવે એને હું ઘરે કેવી રીતે આવું, ઘરે કેવી રીતે લાવું. તો એમ કરતા કરતા પછી એ ફરીથી શું થાય છે, ધીરે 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 એ પેલી જે સ્ત્રી છે એની પાસે જાય છે અને સ્ત્રીને કહે છે કે ભાઈ તું મારી સાથે ચાલ મારા ઘરે, મારે તારી સાથે પરણવું છે. તો હવે પેલી સ્ત્રી ખરીને તો એવું કે છે કે તું આટલો મતલબ વિદ્વાન વ્યક્તિ છે, આટલો પ્રતિષ્ઠા છે તારા સમાજમાં ત્યાં આજુબાજુ, બરાબર ને. તો શું કે મારે તો રોજની સોના મહોરો જોઈએ, બરાબર, મારે તો રોજ પેલું મદિરા પાન થાય ને એવું બધું જોઈએ, કે તારા ઘરે કે હું કેવી રીતે આવી શકું. પણ અજામિલ જે છે એને શું કર્યું કે ના, તું આવ મારી સાથે, હું તારી આ બધી જ ઈચ્છાઓ પૂરી કરીશ, બરાબર ને. તો એ લઈ ગયો, એની પત્ની હતી એને પણ કાઢી મૂકે, એના મા બાપ તો આવું બધું જોઈને જ જતા રહ્યા, બરાબર ને. તો ત્યાં આગળ રહ્યો એની સાથે 180 વર્ષ સુધી એને ભોગ ભોગવ્યા. 80 વર્ષ સુધી ભોગ ભોગવ્યા, ટોટલ 10 બાળકો થયા અને છેલ્લા બાળકનું નામ રાખ્યું નારાયણ. હવે શું થાય છે કે છેલ્લે, બરાબર, 80 વર્ષ ભોગ ભોગવ્યા પછી એ જયારે મૃત્યુ સમય એનું જયારે આવે છે ને ત્યારે એ શું કે છે, નારાયણ. એ નારાયણ કેમ બોલ્યો છે? કારણ કે એનો પોતાનો જે આ પુત્ર છે ને નારાયણ એનો સૌથી ફેવરેટ હોય છે, બરાબર ને. તો અહીંયા આગળ નારાયણ જેવો બોલે છે ને તો યમદૂતો આવેલા હોય છે એને પકડેલા હોય છે, બરાબર. પરંતુ જો નારાયણ બોલે છે ને એવા જ ભગવાન વિષ્ણુના દૂતો ત્યાં આવી જાય છે. અને વિષ્ણુ દૂતો જે એવા આવે છે ને એટલે પેલા જે
યમદૂતો હોય છે ને કે ચલો ભાગો અહીંયાથી, તો પેલા યમદૂતો પૂછે ભાઈ તમે કોણ છો? કે અમને તો અહીંયા ઓર્ડર મળ્યો છે આ વ્યક્તિને લેવા આવવાનો, અમને યમરાજનો ઓર્ડર છે, જોઈ લો આ અમે લેખિતમાં લઈને આવ્યા છે, જોઈ લો આ. તો પછી પેલા વિષ્ણુ દૂતો કે છે કે તારા શું કહેવાય તમને એ નથી ખબર, મને લાગે છે કે તમે હજી હમણાં નોકરી પર લાગ્યા છો, પરંતુ જ્યાં આગાડી અમે હોય ને ત્યાં આગાડી તમારે કોઈ આવવાનું નહીં, ફરકવાનું નહીં, બરાબર? તો અહીંયા આગાડી આ વ્યક્તિએ નારાયણનું નામ લીધું ને એટલે અહીંયા તમારું અહીંયા કોઈ જ લેવા દેવા નથી, આટલા એરિયામાં તમારી નોકરી કઈ ચાલે નહીં, બરાબર? એ ગેરકાયદેસરની છે ભાઈ, ચલો અહીંયાથી જતા રહો. તો આ બધી જ વસ્તુ અજામિલ જોવે છે. યમદૂતો હવે ત્યાં આગળ જઈને યમરાજને કહે છે કે અમારી સાથે તો આવું થયું. ત્યારે યમરાજ કહે છે ઓ સાક્ષાત નારાયણના દૂતો, કે તમને ખબર નથી પડતી કે ત્યાં આગળ આપણાથી ના જવાય, કે જે આ ગાડી વ્યક્તિ આવી રીતે તિલક શિખા કંઠી પહેરે છે અને ભગવાનનું નામ લે છે, આપણે એની આજુબાજુ ફરવાનું જ નહીં. ત્યાં આગળ આ ચોખ્ખું ત્યાંથી પછી એમને ફરમાન જારી કરી દીધું ભાઈ આપણે એની આજુબાજુ ફરવાનું, એટલે યમદૂતો આપણી આજુબાજુ જે ભક્ત છે એની આજુબાજુ ફરે નહીં, બરાબર ને? તો પછી હવે આ વૈષ્ણુ દૂતો છે આ બધી જ વસ્તુ અજામિલ જોઈએ છે, પરંતુ એ વખતે વિષ્ણુ દૂતો અજામિલને લઈ નથી જતા. કેમ? કારણ કે અશુદ્ધ છે, પરંતુ એને ખાલી ભૌતિકના રીતે ભગવાનને યાદ નથી કરતા, પણ કારણ ખાલી ભગવાનનું નામ. તો વિચાર કરો ભગવાનના નામના અંદર કેટલી શક્તિ છે, બરાબર ને? તો એના લીધે ભગવાન વિષ્ણુના દૂતો ત્યાં આગળ આવે છે અને આ બધી વસ્તુનું જ્યારે એને ખબર પડે છે ત્યારે અજામિલને અહેસાસ થાય છે કે મેં ઘણો બધો ટાઈમ વ્યર્થ કરી દીધો. એટલે પછી શું કરે છે, ગંગા નદીના કિનારે જઈને પછી આવી રીતે સાધના કરે છે અને છેલ્લે મૃત્યુ સમયે એમને યમદૂતો ત્યાંથી લેવા આવે છે. તો આના પરથી આપણે શું શીખવું જોઈએ? તો એ શીખવું જોઈએ કે આપણા અંદર, બરાબર ને, પાપ આંખોથી પણ પ્રવેશી શકે છે, જેવી રીતે પરેશ પ્રભુજીએ અહીંયા ચેટબોક્સમાં લખ્યું છે, બરાબર ને? તો કોઈ પણ ઇન્દ્રિયો, આપણી કોઈ પણ ઇન્દ્રિયો, 6 ઇન્દ્રિયોના અંદરથી આપણનો જે પાપ જે છે કોઈ પણ રીતે આપણા શરીરમાં પ્રવેશ કરી શકે છે અને નેક્સ્ટ આપણું જે બર્થ જે છે એના ઉપર આપણી એની ઇફેક્ટ જોવાય છે. તો અહીંયા ગાડી છે અજામિલ ને પછી છેલ્લે, બરાબર ને, આટલું બધું કર્યા પછી છેલ્લે માત્ર ભગવાનનું નામ કેટલું ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? તો તેથી હે અર્જુન તારે સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરતા રહેવું અને તે સાથે જ યુદ્ધ કરવાનું તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવું જોઈએ. તારા કાર્યોનું મને સમર્પણ કરીને અને તારા મન તથા બુદ્ધિને મારામાં સ્થિર કરીને તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. અત્યારે આપણને વર્ષા માતાજીએ કીધું એ જ શ્લોક આ આપણને કહેવા માંગે છે. શું કહે છે? કે તારે તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનું છે, યુદ્ધ કરવાનું છે, બરાબર? જે આપણે રોજ સવારથી ઉઠીને સાંજ સુધી શું કરીએ છીએ? આપણા જીવન માટે યુદ્ધ કરી રહે છે, જીવન નિર્વાહના કાર્ય કરી રહે છે, એના અંદર આપણે ભગવાનને લાવવાના છે, બરાબર? આપણને એ ગાડી અમરીશ પ્રભુજીનો દાખલો દેખાઈ રહ્યો છે, ફોર્ડ કંપનીના માલિક. તો એ પણ શું કરે છે? જે કાર્ય કરે છે એ બધું કોના માટે કરે છે? ભગવાન કૃષ્ણ માટે કરે છે, એમની પ્રસન્નતા માટે કરે છે. અને જ્યારે આપણે આ કરીશું ને ત્યારે ભગવાનને આપણે પ્રાપ્ત કરી શકીશું, બરાબર? જેવી રીતે આપણને વર્ષા માતાજીએ કીધું એવી જ રીતે. હા ને? તો હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે, બરાબર? તો અહીંયા ગાડી શું છે? આપણે ભગવાનના અંદર આપણા મનને લગાડવાનું છે, બરાબર? એવું નથી કે અહીંયાથી આપણને કહી દીધું ને આપણે કરી દીધું, એવું નથી, પણ આપણા મનને આપણે ભગવાનના અંદર લગાડવું છે. અને આગળ અર્જુનજીએ પૂછ્યું હતું એવી રીતે કે મન બહુ ચંચળ છે, ત્યારે ભગવાને કીધું હતું કે મનને લગાડવા માટે તારી પાસે એક જ ઉપાય છે, એ છે પ્રેક્ટિસ, બરાબર? તો પ્રેક્ટિસ આપણે શેની કરવી જોઈએ? તો આપણે આચાર્યોની કરવી જોઈએ. આજે જે પ્રભુપાદજીનું જે લેક્ચર સાંભળતી હતી ને એના અંદર એવું કીધું એમને કે આપણે ભગવાનને પ્રેમ ભક્તિ સુધી આપણે આગળ પહોંચવાનું છે. જ્યારે પ્રેમ ભક્તિ સુધી કેમ પહોંચવાનું છે? કારણ કે વ્યક્તિ કોઈકના પ્રેમમાં હોય ને તો આપણે આજુબાજુ ભલે એની સામે ના હોય ને તો પણ આપણે દરેક જગ્યાએ એમને જોતા હોઈએ છીએ ને, કે દરેક વસ્તુમાં આપણે એમને યાદ કરતા હોઈએ છીએ. તો એવી જ રીતે આપણને જ્યારે ભગવાન સાથે પ્રેમ થશે ને તો આપણને ભગવાન દરેક વસ્તુમાં દેખાશે, દરેક જગ્યાએ દેખાશે. એ વખતે ભગવાન આપણી સમક્ષ હોય એવું જરૂરી નથી. તો એટલા માટે જ આપણે ભગવાનને પ્રેમ કરવાનો છે, બરાબર? પરંતુ એ પોસિબલ ના થાય તો આપણે શું કરવું જોઈએ? કે જે ભગવાનના ભક્ત છે, જે આચાર્યો છે, જે ભગવાનને પામ્યા છે, આપણે એમનું અનુસરણ કરવું જોઈએ, એમનો આશ્રય ગ્રહણ કરવો જોઈએ. કેમ? કારણ કે આ લોકો જે છે ને એને શું કે આપણા જે ગુરુજનો છે ને એને કહેવાય દાસ ભગવાન, બરાબર? એ ભગવાન નથી, પરંતુ એમને ભગવાન જેટલો જ દરજ્જો આપવામાં આવ્યો છે, પરંતુ એ ક્યારેય પોતાની જાતને એવું નહીં કહેશે કે હું ભગવાન છું. કેમ? કારણ કે એ ભગવાનના નિત્ય દાસ છે એવું જ આપણને કહેશે, બરાબર ને? તો એવા જે શુદ્ધ ભક્તો હોય આપણે એમનું આશ્રય ગ્રહણ કરવું જોઈએ, એમના શરણમાં જવું જોઈએ. એ આપણને જે કરવા માટે કહે છે ને એ આપણે કરવું જોઈએ. શું કહે છે આપણને? કે રોજ તમે માળા કરો,
તમે 4 નિયમ ફોલો કરો, બરાબર. અત્યારે ફર્સ્ટ લેવલના અંદર આપણે ના હોય તો ઠીક છે, કઈ વાંધો નહીં, પણ ધીરે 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 આપણે જઈએ તો ભગવાનને ભોગ લગાવો, તુલસી મહારાણીની સેવા કરો, એકાદશીના ઉપવાસ કરો, બરાબર ને, જન્માષ્ટમીના ઉપવાસ કરો, મંગલા આરતી અટેન્ડ કરો, ભગવાનનું શ્રવણમ કરો, ભગવદ્ ગીતા વાંચો, શાસ્ત્રોનું પઠન કરો. આ બધી વસ્તુ આપણે જ્યારે કરીશું ત્યારે ધીરે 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 થઈને આપણને ભગવાન સાથેનો પ્રેમ થશે, બરાબર ને. તો અહીંયા ગાડી એ જ છે કે જે પોતાના મનને ભગવાનનું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે કે ભગવાન કૃષ્ણનું જ ધ્યાન કરે છે તે નિશ્ચિતપણે ભગવાનને પ્રાપ્ત કરે છે, બીજા કોઈને નહીં, બરાબર. માત્ર ને માત્ર ભગવાન કૃષ્ણને. તો ભગવાનનું સ્મરણ કઈ રીતે કરવું જોઈએ? ચાલો, આપણે અત્યારે એ તો જોયું જ ને, બરાબર. ભગવાનનું સ્મરણ આપણે કઈ રીતે કરવું, આના ઉપર આપણે બહુ બધી ચર્ચા કરી છે. તો મનુષ્ય એ પરમ પુરુષનું ધ્યાન સર્વજ્ઞ પુરાતન નિયંતા લઘુતરથી પણ લઘુત્તમ સર્વના પાલન કરતા સમસ્ત ભૌતિક કલ્પનાથી પર અચિંત્ય તથા જેઓ હંમેશા એક વ્યક્તિ છે એ તરીકે કરવું જોઈએ. તેઓ સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે અને આ ભૌતિક પ્રકૃતિથી પરે છે, બરાબર. તો ભગવાનનું ચિંતન કેવી રીતે, સ્મરણ કેવી રીતે? આમ તો ભગવાન કેવા છે? અસીમ છે, બરાબર. એમની કોઈ સીમા નથી, અસીમ છે. ઇવન ભગવાન પોતે પણ નથી જાણતા કે ભગવાનની સીમા ક્યાં સુધી છે. વિચારો, આજે પ્રભુપાદનું જે લેક્ચર સાંભળતી હતી ને, એના અંદર પ્રભુપાદ આ વસ્તુ કહેતા હતા. કેમ? કારણ કે ભગવાનને પણ નથી ખબર કે એનો કેવા પ્રકારનો ભક્ત એમને કઈ રીતે ભજશે અને ભગવાન એમના માટે શું કરશે. વેચાઈ જાય છે, વિચાર તો કરો તમે. વેચાઈ જાય છે ભગવાન એમના ભક્ત માટે, એટલા ભક્ત વત્સલ છે. તો ભગવાન કેવા છે? તો આપણે એમનું ધ્યાન કેવી રીતે? તો આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ કેવા છે? તો ત્રિભંગ લલિત, હે ને, પછી મુરલી મનોહર, શ્યામ સુંદર, એવા આપણા ભગવાન છે. આપણે જ્યારે એમનું આવું સ્મરણ કરીશું, એમનું ધ્યાન કરીશું, ત્યારે જ આપણે આગળ ભગવાનનું જે સ્મરણ છે આપણે કરવાનું છે કરી શકીશું. પરંતુ ઘણા બધા લોકો શું કે છે કે ભગવાન તો કેવા છે? નિરાકાર છે. તો નિરાકાર હોય તો પછી આપણા બધાનું સ્વરૂપ કેવી રીતે હોઈ શકે? તો ભગવાન અહીંયા જાતે કે છે કે મારું સ્વરૂપ છે, મને આવી રીતે યાદ કરો, બરાબર. લઘુતરથી પણ લઘુત્તમ, નાનામાં નાની વસ્તુ કરતા પણ નાના, હે ને, આપણી કલ્પનાઓથી પરે છે, અચિંત્ય છે ભગવાન, બરાબર. તો હે પૃથાપુત્ર અર્જુન, જે મનુષ્ય અનન્ય ભાવે મારું નિરંતર સ્મરણ કરતો રહે છે તેના માટે હું સુલભ છું, કારણ કે તે મારી ભક્તિમય સેવામાં નિરંતર પ્રવૃત્ત રહે છે, બરાબર. તો આપણે આ જોઈ શકીએ કે અનન્ય ભાવે, અનન્ય મતલબ શું થાય? ન અન્ય, બીજું કોઈ જ નહીં, માત્ર ને માત્ર ભગવાન કૃષ્ણ, બરાબર. એના સિવાય બીજું કોઈ જ નહીં. અને અનન્યનો બીજો ભાવ એવો પણ થાય છે, અનન્ય એટલે કે ગેપ વગર, હે ને, એક ક્ષણ માટે પણ આપણે એને ભૂલવા ના જોઈએ. આવા બે અર્થ થાય છે અનન્યના. અને ભગવાનનું જ્યારે આપણે અનન્ય રીતે નિરંતર ભગવાનનું સ્મરણ કરે છે ત્યારે ભગવાન પણ એના માટે કેવા છે? સુલભ છે. આપણે જોયા ને નરસિંહ મહેતા શું કંઈ પણ કરે એટલે ભગવાનનું સ્મરણ એમનું ચાલુ જ હોય, કઈમાં ને કઈમાં. ઇવન પોતાનું કામ પણ શું છે એ પણ એ ભૂલી જાય, બરાબર ને. પોતે કેટલું બધું એ કરી નાખે છે, પરંતુ જતું રહે છે, બરાબર ને માત્ર ભગવાનનું સ્મરણ કરવામાં, એમના ભજન કરવામાં. તો એના માટે ભગવાન કેવા છે? સુલભ છે. તો ભૌતિક વિશ્વ અને આધ્યાત્મિક વિશ્વ વચ્ચે શું તફાવત છે? આપણને ખબર છે, બરાબર ને, કે આપણે અત્યારે જે રહીએ છીએ ભૌતિક વિશ્વ છે, એક બ્રહ્માંડ છે, એવા તો અનંત બ્રહ્માંડ છે. પરંતુ ભગવાન, આપણે પેલા દિવસે જોઈ ગયા ભગવાનનું ભગવત ધામ, હે ને, તો એ કેવું છે? આપણે એના અંદર થોડુંક જઈએ, બરાબર. તો બધાને ઈચ્છા છે ને પોતાના ઓરિજિનલ ઘરમાં જવાની. અત્યારે આપણે બધા ભાડાના ઘરમાં રહીએ છીએ, બરાબર. અને ભાડાના ઘરમાં કેવું હોય? આપણે પ્રોપર રહી ના શકીએ, ચિંતા થાય કે ભાઈ આ લોકો આપણને શું કહેશે, કેવી રીતે રહેવું જોઈએ, બધી જ વસ્તુ સાચવીને વાપરવી જોઈએ, હે ને. તો એ બધી જ વસ્તુ આપણને અહીંયા ગાડી છે, બધા ટેન્શન અહીંયા છે. પરંતુ ભગવાનના આપણા ઓરિજિનલ ઘરમાં એવું નથી, બરાબર. અત્યારે આપણે ઘરેથી ક્યાંક બહાર ફરવા ગયા હોય અને હોટલમાં રોકાયા અથવા તો બીજા કોઈના ઘરે રોકાયા હોય, તો ત્યાં આગળ આપણને કેવું થાય? આપણે ક્યારે ઘરે જઈશું, ક્યારે, કેમ આપણને મજા જ ના આવે. તો એવી જ રીતે અત્યારે આપણે ભાડાના ઘરમાં છે એટલે આપણને મજા નથી આવતી. બટ આપણને હોય ને કે આપણે આ લાઈફમાં આટલા દુઃખ કેમ છે? કેમ કે આપણે આપણા ઘરમાં છે જ નથી, આપણા મમ્મી પપ્પા સાથે છે જ નથી, એટલે આપણને આટલા દુઃખ થાય છે. જ્યારે ઓરિજિનલ ઘરમાં જઈશું ત્યારે આપણને આટલા દુઃખ નહીં થાય. કેમ? કારણ કે પોતાનું છે, બરાબર. તો ભગવાન કહે છે કે મને પ્રાપ્ત કર્યા પછી મહાત્માજનો કે જેઓ ભક્તિ યોગી છે તેઓ દુઃખમય એવા આ ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી, કારણ કે તેમણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. કોણ ભગવાનના ધામમાં જશે? જે ભક્તિ યોગી છે. ક્લિયર કટ ભગવાન અહીંયા ગાડી કે છે. કોણ ભક્તિ યોગી? નહીં કે કર્મયોગી, નહીં કે જ્ઞાન યોગી, નહીં કે કોઈ હઠ યોગી, નહીં કોઈ ધ્યાન યોગી, માત્ર ને માત્ર ભક્તિ
ભક્તિ યોગી જે છે, જે ભગવાનની ભક્તિ કરે છે, એ જ ભગવાનના આ નિજ ધામમાં પ્રવેશ મેળવી શકે છે. બાકી કોઈ જ રસ્તો નથી. બીજા કોઈ પણ યોગ તમે જાઓ એના અંદર કોઈ જ રસ્તો નથી. બરાબર ને? તો એવા આ ક્ષણભંગુર હે ને કયું છે આપણું આ જે ભૌતિક જગત છે એ કેવું છે? ક્ષણભંગુર છે. હે ને? દુઃખાલયમ અશાશ્વતમ. તો દુઃખાલય આપણે આ શબ્દ સાંભળીએ ને તો આપણને ખબર પડે કે દુઃખાલયમ એના સિવાય આપણે જોઈએ તો આલય શબ્દ જ્યાં વપરાતો હોય એવા ઘણા બધા નામ છે. બોલો, એક તો દુઃખાલય, પછી બીજા એવા આલય જેવા કયા કયા શબ્દો હોઈ શકે? રુદ્રાલય, ભોજનાલય, નાલય, વાચનાલય, પુસ્તકાલય, પુસ્તકાલય, વાચનાલય, પુસ્તકાલય, ઔષધાલય. બરાબર. ઔષધાલય. સરસ. તો એવી જ રીતે આપણે જ્યારે ઔષધાલયમાં જઈએ તો શું મળે આપણને? ત્યાં ઔષધિઓ મળે, દવાઓ મળે. પુસ્તકાલયમાં જઈએ તો શું મળે? પુસ્તક મળે. ભોજનાલયમાં જઈએ તો શું મળે? ભોજન મળે. બરાબર. તો એવી જ રીતે આ દુઃખાલયના અંદર શું મળે આપણને? દુઃખ મળે. દુઃખ મળે. તો પછી રોજના આવા રોદડા શું કામ રડવાના? આપણે ખબર છે કે આપણે દુઃખાલયમાં છે તો સુખની આપણે ઈચ્છા કેમ કરીએ છીએ? બરાબર ને? તો ભગવાન અહીંયા જાતે કે છે કે આ કેવું છે? દુઃખાલય છે. તો કોણ બનાવ્યું છે? જેને બનાવ્યું છે પોતે જ અહીંયા લેબલ મારે છે કે ભાઈ આ જે જગત છે, ભૌતિક જગત કેવું છે? દુઃખાલય છે. બરાબર. અને કેવું છે? ક્ષણભંગુર છે. એ અહીંયા ગાડી પરમનન્ટ નથી. અહીંયા કોઈ પણ વ્યક્તિ પરમનન્ટ નથી. કોઈની પણ પ્રોપર્ટી કરોડોની હોય કે ટ્રિલિયનની હોય કે ગમે તેટલાની હે, એ કોઈ પણ પ્રોપર્ટી પણ કેવી છે? ક્ષણભંગુર છે. બરાબર. પરમનન્ટ કશું જ નથી. આપણે પણ પરમનન્ટ નથી. આપણા જે રિલેશનશિપ છે એ પણ પરમનન્ટ નથી. આપણે પરમનન્ટ નથી. બધું જ કેવું છે? ક્ષણભંગુર છે. પરંતુ જે લોકો ભક્તિ યોગી છે, ભગવાનની નિત્ય સેવા કરે છે, ભક્તિ કરે છે, તેવા લોકો આ દુઃખાલયમાં ક્યારેય આવતા નથી. બરાબર ને? અને તે લોકો શું કરે છે? ભગવાનના ધામને પ્રાપ્ત કરે છે. તો આપણે બધાને શું કરવું છે? આ દુઃખાલયમાં આવું છે પાછું? બોલો, કોને કોને આવું છે? કોને કોને આવું છે? કોઈને નથી આવું. બરાબર. બધાને ભગવત ધામમાં જવું છે. તો ભગવાન કહે છે કે હે અર્જુન, આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ સુધીના બધા જ દુઃખોના સ્થાન છે કે જ્યાં વારંવાર જન્મ તથા મરણ થયા કરે છે. પરંતુ હે કુંતી પુત્ર, જે મનુષ્ય મારા ધામને પામે છે ને તે કદાપી પુનર્જન્મ પામતો નથી. કોઈ રિટર્ન ટિકિટ નથી. ક્યાંથી ક્યાં સુધી દુઃખાલય છે આપણે એ જોઈએ. સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ. સર્વોચ્ચ લોક કયું છે? આપણે પેલા દિવસે જોયું આખું બ્રહ્માંડ. એના અંદર સૌથી પહેલું લોક કયું હતું? બોલો ચાલો. બ્રહ્મલોક. બ્રહ્મનું સત્યલોક. બરાબર. જ્યાં બ્રહ્માજી વાસ કરે છે એ સત્યલોક છે સૌથી ઉપર. અને નિમ્નતરના અંદર કયું આવે છે? આતાલ, વિતાલ, સુતલ. બરાબર. પાતાલ એ બધા છેલ્લા નીચે. હા, હે ને? તો ત્યાં છેક ઉપરથી લઈને નીચે સુધી એના અંદર સ્વર્ગલોક પણ આવી ગયું. બરાબર. ચોથા નંબરનું લોક એટલે કયું છે? સ્વર્ગલોક છે. બરાબર ને? તો એ પણ આવી ગયું. તો આ પણ કેવું છે? ક્ષણભંગુર છે, દુઃખાલય છે. તો અહીંયા ને અહીંયા આખા બ્રહ્માંડના અંદર જો આપણે ભગવાનનું સ્મરણ નહીં કરીશું, હે ને, તો આપણે અહીંયા ને અહીંયા આવી જઈશું. પરંતુ શું કે છે કે જે લોકોના પુનર્જન્મ થતા નથી, જે ભગવાનના ધામને પ્રાપ્ત કરે છે, જે ભક્તિ કરે છે, એ શું કરે છે? ભગવાનના ધામને પ્રાપ્ત કરે છે. અને ત્યાંથી કોઈ રિટર્ન ટિકિટ નથી. સ્વર્ગમાં જઈએ તો પણ પાછું આવવું પડે છે કર્મ કરવા માટે. બ્રહ્મલોકમાં જઈએ તો પણ કર્મ કરવા પાછું આવું છે. કર્મ કરો, પાછો શરીર મેળવો, કર્મ કરો, પાછું શરીર મેળવો. પરંતુ આ જે બ્રહ્માંડનું જે આ અંડ છે ને, એને પાર કરીને જે દુર્ગા દેવીજીનો જે દુર્ગ જે છે ને, ભૌતિક જગત જે છે, ભૌતિક જગતના અંદર છે ને દિવાલ છે એની આજુબાજુ. બરાબર. એ છે માયાદેવીની. બરાબર. જે દુર્ગા દેવી, દુર્ગ કે જેને કહેવાય છે કિલ્લો. બરાબર ને? એ પાર કરવો ખૂબ અઘરો છે. આગળના ચેપ્ટરના અંદર ભગવાને આપણને કહી દીધું છે ને કે મારી આ જે માયા છે એને પાર કરવી બહુ દુષ્કર છે, બહુ ડિફિકલ્ટ છે. એનો ખાલી એક જ માત્ર ઉપાય છે. આપણે પેલા દિવસે જોયું હતું ને, આપણે ગોલોક ચાર્ટ ભણ્યો તો એક દોરી ત્યાં જતી હતી. એ દોરી જ ખાલી એ માયાદેવીના જે એ કિલ્લો છે, એ દિવાલ છે, એને પાર કરી શકે છે. બરાબર. અને છે ભગવાનનું નામ.
તો એનો પુનર્જન્મ ક્યારેય થતો નથી જ્યારે ભગવતના ધામને પ્રાપ્ત કરે છે ત્યારે. તો માનવીય ગણના અનુસાર 1000 યુગ મળીને બ્રહ્માનો એક દિવસ થાય છે, વળી તેમની રાત્રિના વિશે પણ એટલી જ હોય છે. પછી બ્રહ્માના દિવસના આરંભ કાળે બધા જ જીવો અવ્યક્ત દશામાંથી વ્યક્ત થાય છે અને પછી જ્યારે બ્રહ્માની રાત પડે ત્યારે પુનઃ વ્યક્ત દશાને પામે છે. બરાબર, કહેવા એટલું જ માંગે છે કે બ્રહ્માજીનું જ્યારે શું કહેવાય, બ્રહ્માજીનો જન્મ થાય છે, બરાબર, એમનું જ્યાં સુધી આયુષ્ય રહે છે, જ્યાં સુધી એ જીવે છે ત્યાં સુધી આપણે બધા વ્યક્ત સ્વરૂપમાં હોય છે, બરાબર, એટલે બધા જ હોય છે. અને જ્યારે એમની રાત પડે અને એમનું આયુષ્ય જ્યારે પૂરું થઈ જાય છે, 100 વર્ષનું એમનું આયુષ્ય હોય, બરાબર, એમના આગળ એમની ગણના પ્રમાણે, બરાબર ને, 1000 યુગ મળીને એમનો એક દિવસ થાય છે, બરાબર. તો એ પ્રમાણે એમનું જ્યારે મૃત્યુ થાય છે ત્યારે આપણે બધા જ ભગવાનના અંદર પાછા સમાઈ જઈએ છીએ, બરાબર, અવ્યક્ત દશામાં આપણે જતા રહીએ છીએ. તો વારંવાર જ્યારે બ્રહ્માનો દિવસ ઉદય પામે છે ત્યારે બધા જીવો પ્રકટ થાય છે અને બ્રહ્માની રાત શરૂ થતા જ તેઓ અસહાયપણે નાશ પામે છે. તો આપણે પણ કેટલી વાર, બરાબર, કેટલી વાર નાશ પામ્યા છે, કેટલી વાર ઉદય, હે ને. તો આવી જ રીતે બ્રહ્માજીની જેવી રાત પડે એટલે પાછા આપણે અવ્યક્ત દશામાં આવી જાય છે, અસહાયપણે, આપણે કઈ જ નથી કરી શકતા. પરંતુ ભગવાનનું એટલે એના અંદર શું કહે, મહાપ્રલય અને મિની પ્રલય એ બધા આયા કરે છે ને, બ્રહ્માજીનું આયુષ્ય છે એ પ્રમાણે. તો અહીં આગળ કહેવાય છે કે ભગવાનનું જે ધામ છે ને ત્યાં આગળ આવી કોઈ જ વ્યવસ્થા નથી, બરાબર. ત્યાં આગળ કોઈ રાત નથી પડતી, કોઈ દિવસ નથી પડતો, ત્યાં આગળ કઈ જ પૂરું થતું નથી, ત્યાં કોઈ પ્રલય આવતા નથી. શું કે છે કે આ સિવાય એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે જે શાશ્વત છે, આ વ્યક્ત તથા અવ્યક્ત પદાર્થથી પરે છે, તે સર્વોપરી અને કદાપી નષ્ટ ન થનારી છે. જ્યારે આ જગતમાંનું બધું જ નાશ પામે છે ત્યારે પણ તે ભાગ તેમનો તેમ જ રહે છે, બરાબર. તો એ વસ્તુ કેવી છે, ભગવાનનું જે ભગવત ધામ છે ત્યાં આગળ કઈ પણ ચેન્જ થતું નથી, ત્યાં વ્યક્તિઓ જેમ જીવે છે એમ જ જીવે છે, ત્યાં આગળ કોઈને કોઈ જ પ્રોબ્લેમ થતી નથી. પરંતુ આ ભૌતિક જગતના અંદર જ આ બધી પ્રોબ્લેમ છે. તો જેને વેદાંતી અપ્રકટ તથા અવિનાશી કહે છે તે પરમ ગતિ કહેવાય છે અને જેને પ્રાપ્ત કર્યા પછી કોઈને ત્યાંથી પાછા આવવું પડતું નથી તે મારું પરમ ધામ છે. કેવું છે, અક્ષર છે, બરાબર, એનો ક્ષર ક્યારે થતો નથી. ત્યાં આગળ એ કેવું છે, અપ્રકટ છે ને અવિનાશી છે, બરાબર. એ ભગવાનનું ધામ છે. તો આપણને ઈચ્છા થવી જોઈએ, બરાબર ને. આપણને કોઈ એવું કે ભાઈ આપણે આ ભાડાના ઘરમાં રહીએ છીએ અને મારું ઓરિજિનલ ઘર છે જે મારું પોતાનું છે, મારા નામે છે, મારા મમ્મી પપ્પાનું છે, મારા ઓરિજિનલ મમ્મી પપ્પાનું છે, એ ઘર કેવું છે તો કે ત્યાં આગળ તો શું કહે, આટલા ચોરસ કિલોમીટરમાં છે, આટલા એકરમાં પથરાયેલું છે, આટલા મોટા ગાર્ડન છે, આટલા ત્યાં આગળ ફળના બગીચા છે, આટલી બધી ઘરમાં ફેસિલિટીઝ છે, ત્યાં આગળ કોઈ દુઃખ નથી, બધું જ આવું છે. તો વિચાર કરો, આપણને કોને એ ઘરમાં જવાનું ના ગમે, એ પણ પાછું પોતાનું હોય, ત્યાં બીજાનું બી નહીં, ભાડું બી નહીં આપવું પડતું એનું, તો આપણને કેમ જવાની ઈચ્છા ના હોય, બરાબર. પરંતુ એક શરત છે કે તમે જ્યાં ભાડાના ઘરમાં રહો છો ત્યાં આગળ તમારે તમારા મમ્મી પપ્પાને રોજ યાદ કરવાના છે, એમની સેવા તમારે કરવાની છે, તો જ તમને ત્યાં આગળ ઘરમાં શું મળશે, જગ્યા મળશે. અને ત્યાંથી તમારે પાછું કોઈ ભાડાના ઘરમાં જવું પડશે નહીં, બરાબર. તો આ ભૌતિક જગતના અંદર આપણે જયારે રહીએ છીએ તો એ આપણે હંમેશા જાણવું જોઈએ ભગવાનનું આ જે છે ત્યાં આગળ પ્રલય આવ્યા કરે છે ને, ત્યાં ઘણા બધા દુઃખો છે, પરંતુ ભગવાનનું જે નિજ ધામ છે એ કેવું છે, પરમધામ છે, અક્ષર છે. તો આપણે આગળ જોઈ ગયા, બરાબર ને. તો આ બધા ફોટોસ જે છે ને એ કયા છે, ભગવાનના ત્યાં નિજ ધામના છે, હે ને, વૃંદાવન ગોલોક વૃંદાવન ધામના છે. કે આ બધા ફોટોઝ આપણને એવું થાય કે આ તો કમ્પ્યુટરાઇઝ છે, નહીં, આ કમ્પ્યુટરાઇઝ ફોટો નથી, આ પ્રભુપાદે પોતે એમને બોલ્યા છે અને એમના શિષ્યો જે છે ને એમને પોતે દોરેલા છે, બરાબર. તો આ વ્યક્તિ કોણ કરી શકે કે જેને ખરેખર જ્યાં ગયા હોય એ જ કરી શકે ને. અત્યારે મને એવું કે હું બીજા કોઈ ત્યાં ગઈ હોય, બરાબર ને, મને કે તારા ઘરનો નકશો મને કે, તો મને ખબર હોય કે ક્યાંથી ક્યાં જવાય છે, ક્યાંથી અહીંયા ગાડી કિચન છે, આ બાજુ રૂમ છે, આ બાજુ સીડી છે, બરાબર, એ મને ખબર છે. તો હું જેવી રીતે કહું ને એવી રીતે એ વ્યક્તિ દોરી શકે. તો એવી જ રીતે પ્રભુપાદ છે એ બોલતા હતા. તો એ કોણ કરી શકે, જ્યારે એ ત્યાંથી આવ્યા હોય તો ને, બરાબર. તો એ ત્યાંથી આવેલા છે, એટલા માટે એ આપણને આટલું સ્પષ્ટ રીતે જ્ઞાન આપી શકે છે. તો અહીં આગળ મુકુંદમાલા સ્ત્રોતના અંદર રાજા કુલશેખર એવું કે છે કે હે ભગવાન, મારા મનરૂપી રાજહંસને આપણા ચરણ કમળ રૂપી દાંડીઓની જાળમાં અત્યારે જ પ્રવેશવા દો. કેમ? કારણ કે મૃત્યુ સમયે મારો કંઠ, મારો વાત, પિત્ત તથા કફથી રૂંધાઈ ગયો હશે ત્યારે મારા માટે આપનું સ્મરણ કરવાનું કેવી રીતે શક્ય બનશે, બરાબર. આપણા દરેકનો આ પ્રશ્ન છે. અત્યારે તો આપણને ખબર છે કે ના, ભગવાનનું સ્મરણ કરવું જોઈએ, પરંતુ છેલ્લે યાદ આવશે કે ના આવે એના માટે આપણે ભગવાનને રોજ પ્રાર્થના કરવી જોઈએ કે મારું મન અત્યારે જ તમારામાં લગાવી દો ને,
અમારે શું કામ છેલ્લે સુધીની રાહ જોવી છે? શું કામ મારે મૃત્યુ સમય સુધી જવું છે? મને અત્યારે જ તમારી શરણાગતિ કરાવી દો ને ભગવાન, અત્યારે જ મને મારું મન જે છે તમારામાં લગાવી દો ને. એવું આપણે ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ, બરાબર? તો જેઓ સૌથી મહાન છે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. તેઓ પોતાના ધામમાં વિદ્યમાન રહે છે, તેમ છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા છે અને તેમના અંદર બધું જ સ્થિત છે, બરાબર? અહીંયા ગાડી ચોખ્ખું લખ્યું છે શું? અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે, એના સિવાય બીજો કોઈ જ ઓપ્શન નથી. તમે ધ્યાન યોગ કરો, હઠ યોગ કરો, કર્મ યોગમાં આગળ વધો, કે પછી શું કહે જ્ઞાન યોગમાં આગળ વધો, બધું જ કરો, પરંતુ જ્યાં સુધી એમની અનન્ય ભક્તિ નહીં થશે ત્યાં સુધી આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકતા નથી, બરાબર? તો એ શું કરે છે? ભગવાન પોતાના જ ધામમાં વિદ્યમાન રહે છે અને તેમ છતાં ત્યાં તો છે જ, ગોલોક વૃંદાવન ધામમાં તો છે, તેમ છતાં દરેક જેટલા પણ જીવ છે, જેટલી પણ વસ્તુ એ છે, કણે કણના અંદર ભગવાન વ્યાપ્ત છે. કીધું ને, દરેક જીવના અંદર પરમાત્મા તરીકે ભગવાન વસે છે. તો દરેક જીવ એટલે શું? ખાલી મનુષ્ય નહીં, સૌથી નાનામાં નાનો જીવ, બરાબર ને? અત્યારે આપણે જોઈએ સૌથી નાનામાં નાનો જીવ તો શું હોય? વાયરસ જ હોય ને, બરાબર ને? અત્યારે તો આપણને એ જ ખબર ને કે આપણે શું આવી ગયું, કોરોના વાયરસ આવી ગયો ને, આ તે બધા તો કેટલું જોવાય બી નહીં, માઇક્રોસ્કોપમાં જોવાય એટલો નાનો જીવ. તો એના પણ હૃદયના અંદર એ પરમાત્માનો વાસ છે, કીડીના અંદર પણ પરમાત્માનો વાસ છે, અને મોટામાં મોટું વ્યક્તિ હોય એના અંદર પણ મોટામાં મોટો જીવ, જે જેટલું પણ મોટું શરીર હોય એમાં પણ ભગવાન વ્યાપ્ત છે, બરાબર ને? તો એક ત્યાં પણ છે અને એમની શક્તિ દ્વારા ભગવાન બધી જ જગ્યાએ સર્વત્ર વ્યાપ્ત છે અને બધી જ વસ્તુ એમના અંદર વ્યાપ્ત છે ને. અચિંત્ય ભેદાભેદમાં એક છે કે બધી જગ્યાએ ભગવાન વ્યાપ્ત છે અને બધું જ ભગવાનના અંદર સમાયેલું છે. તો શું તમને ખાતરી છે કે આ વિશ્વ દુખાલય છે કે સુખાલય? બોલો, કોને સુખાલય લાગે છે? કોને કોને સુખાલય લાગે છે? નહીં લાગતું સુખાલય, કોઈને સુખ નહીં, બધા દુખી છે, એવું છે? દુખાલય લાગે માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. દુખાલય લાગે છે એમ? તો લાગે હા, તો તમે કપિલ શર્માનો શો જોતા નથી માતાજી? હા, કોમેડી વાળો એનો શો જોજો તમને સુખાલય લાગશે. જોવાયો ને એટલે મૂકી દીધો જોવાનો, અત્યારે લગી જોતી હતી જ. અરે બોલ. તો તમને એ વખતે સુખાલય ના લાગ્યું? અચ્છા, ભાવિક પ્રભુજી કે છે 50-50 લાગે છે. અચ્છા, 50-50 લાગે છે એમ? ઓકે, કેવી રીતે 50? હા, બોલો ને માતાજી. માતાજી, ત્યારે એવું લાગતું કે હસવું જરૂરી છે જીવન માટે, પણ હવે ખબર પડી કે ભગવાનનું નામ લેવું જરૂરી છે. અરે બોલ. બરાબર. તો આપણે આજુબાજુ જોઈએ ને, કોમેડી પણ જોઈએ છે ને. કોમેડી શેનાથી? આપણે બીજા કોઈકની વાતો કરીને હસીએ છીએ. એટલે શું છે? બીજા કોઈકની નિંદા કરીને ને, એ બધા શું છે? પ્રજલ્પ જ છે ને. એવી રીતે હસવું. બીજા કોઈ કઈ પણ કરે છે એના ઉપર હસવું, તો શું બીજા લોકો આપણા ઉપર નહીં હસી શકે? એના કરતા સારી, મતલબ કહેવાય ને કે હાસ્યપ્રદ એક પ્રભુપાદ છે ને, એમની જ આ વાત છે. કોઈક એમના ભક્તે લખેલી છે કે એક વાર છે ને વિમાનમાં બેસીને ક્યાંક જતા હતા અને ત્યાં ગાડી શું કહે, કોઈ કોમેડી જોતું હતું અથવા તો આજુબાજુ કોઈકે કરી, ત્યારે શું કહેવાય, પ્રભુપાદને કહે છે કે તમને હસવું નથી આવે? એમના જે ભક્તો હતા ને હસવા માંડ્યા. તો પ્રભુપાદને કહે કે આટલી રમૂજ વાત કરીને તમને હસવું ના આવ્યું? પ્રભુપાદને એવું કહે છે. પ્રભુપાદ કહે છે આ તો કઈ જ નથી, કે ગોલોક વૃંદાવન ધામના અંદર તો એટલી બધી વસ્તુઓ છે કે આ તો એની સામે કઈ જ નથી. ત્યાંનું હાસ્ય અને અહીંયાનું કઈ જ નથી, બરાબર? તો ત્યાંનું જે કોમેડી છે એ કોમેડી તમારા ભૌતિક જગતના કોમેડી સામે તો મતલબ કઈ જ ના લાગે, બરાબર? તો એવી જ રીતે છે કે ભગવાનનું જે નિજ ધામ છે ને, ત્યાં આગળ પરમ આનંદ છે. એક જ મિનિટ. હા, બરાબર. તો આપણને લાગે કે આ સુખાલય છે કે દુખાલય છે? તો આપણને ખબર છે કે આ દુખાલય છે. ભાઈ, કેમ દુખાલય છે? પેલા પ્રભુજીને એમને 50-50 લાગે છે. કેમ 50-50 લાગે છે પ્રભુજી? બોલો. હરે કૃષ્ણ. ભાવિક પ્રભુજીને 50-50 લાગે છે. કઈ રીતે? ઓકે, ચાલો તો આપણે આગળ વધીએ. જેને જે લાગતું હોય તે, બરાબર ને? પરંતુ ભગવાને આપણને કીધું છે કે આ કેવું છે?
દુખાલય છે. તો હવે દુખાલય હોય તો ત્યાં આગળ તો આપણને દુઃખ જ મળે, હે ને? પુસ્તકાલયમાં જઈને આપણે એવી ઈચ્છા કરીએ કે મને ભોજન મળી જાય, તો પેલો સામેવાળો આવીને પુસ્તકાલયનો જે લાઇબ્રેરિયન હોય ને આપણને એવું કે ભાઈ તું ગાંડો થયો છે, મૂર્ખો છે, દેખાતું નથી અહીંયા ગાડી ચોપડીઓ મળે છે, ઉપર લખેલું છે પુસ્તકાલય, તો અહીંયા ગાડી એને ભોજન માંગે છે, જ્યાં પેલું સામે ભોજનાલય છે ત્યાં જઈને કે તો ત્યાં તને આપી દેશે, બરાબર ને? તો આપણે કેવા છે? મૂર્ખ લોકો છે કે આપણે આ દુખાલયના અંદર સુખની ઈચ્છા રાખીએ છીએ, બરાબર ને? તો આ વિશ્વ કેવું છે? દુખાલય છે. કારણ કે દરેક આપણે જેટલી પણ ઇન્દ્રિય પ્રાપ્ત કરવા માટે આપણે જઈએ છીએ, ઇન્દ્રિય તૃપ્તિ કરવા માટે, એ જ ઇન્દ્રિય સુખના અંદર આપણને દુઃખ મળે છે. તો જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે તે વેદાધ્યયન, તપ, યજ્ઞ, દાન કરવાથી અથવા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો પામે છે અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે. કોણ? જે ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે. જે લોકો ભક્તિ કરે છે ને એ લોકો શું કરે છે? વેદાધ્યયન કરે છે, રોજ શાસ્ત્રોનું પઠન કરે છે, શ્રવણ કરે છે, તપ કરે છે. તપ શું કરે છે? રોજ સવારે ઉઠે છે, બરાબર ને? પછી આપણે જોઈશું 4 નિયમો છે, માંસાહાર નથી કરતા અને એવું બધું નથી કરતા, બરાબર? જુગાર નથી રમતા અને વ્યભિચાર નથી કરતા, એ બધું કરે છે. તપ કરે છે, એકાદશીના ઉપવાસ કરે છે. તો આ બધું શું છે? તપ છે, બરાબર? પછી યજ્ઞ કરે છે. યજ્ઞ એટલે જપ યજ્ઞ કરે છે રોજ, હે ને? આપણે રોજ ક્લાસ ચાલુ થાય છે ત્યારે આપણે શું કરીએ છીએ? યજ્ઞ કરીએ છીએ, જપ યજ્ઞ કરે છે. પછી દાન કરે છે, હે ને? એકાદશીના દિવસે દાન કરે છે, બર્થડે હોય તો દાન કરે, પછી મેરેજ એનિવર્સરી હોય તો દાન કરે. કાલનો ઉત્તરાયણનો દિવસ છે, એમાં કેટલા બધા ભક્તો, કાલે જોજો અમારું આખું જે પેલું દાન વાળું જે ગ્રુપ છે ને એના અંદર આવતીકાલે બધા જ લોકોના હશે આમના તરફથી, આમના તરફથી, આમના તરફથી સેવા સેવા સેવા, હે ને? તો બધા ક્યારેય એ ચૂકતા નથી. પછી અથવા તો તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી, બરાબર? તો અહીંયા ગાડી કહે છે કે જે ભક્તિ કરે છે ને, તો એ ભક્તિ આપણે જ્યારે સકામ કર્મ માટે જે કરીએ છીએ ને, કે આપણે દેવી દેવતાઓની પૂજા કરીએ છીએ ને બધું કરે છે ને, એ વખતે જે પ્રાપ્તિ થાય છે ને, એ દરેક પ્રાપ્તિ ભક્તને પણ થાય છે. જે લોકો ભક્તિ કરે છે એ લોકોને પણ આ પ્રાપ્તિ અવશ્ય થાય છે. ક્યારેય આ ફળોથી વંચિત રહેતો નથી. તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો પામે છે અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે. એટલે એવું પણ નથી કે ભક્તિ કરવાથી આપણી પાસેથી બધું જતું રહે છે. અલ્ટિમેટલી જયારે ભક્તિ આપણે કરીએ છીએ તો આ બધી જ વસ્તુ આપણને પ્રાપ્ત થઈ જાય છે, પરંતુ આપણે કેવા રહેવું પડશે? ધીર રહેવું પડશે, થોડું ધૈર્ય ધારણ કરવું પડશે, બરાબર? પછી અહીંયા ગાડી આપણે જોઈએ કે અધ્યાય 8 ના અંદર આપણું પૂર્ણ થાય છે. અર્જુનના 8 પ્રશ્નો હતા, એના અંદર ભગવાને જવાબ આપ્યો. મૃત્યુ સમયે કૃષ્ણનું સ્મરણ, પછી યોગ મિશ્ર ભક્તિ દ્વારા કૃષ્ણનું સ્મરણ, શુદ્ધ ભક્તિ દ્વારા કૃષ્ણનું સ્મરણ, પછી ભૌતિક વિશ્વ વિરુદ્ધ આધ્યાત્મિક વિશ્વ કેવું છે એ આપણે જોયું, ને કૃષ્ણની પ્રાપ્તિમાં શુદ્ધ ભક્તિની સર્વોપરિતા, બરાબર? શુદ્ધ ભક્ત કેવા હોય, શું કરે છે, એ બધું આપણે જોયું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય, શ્રી પ્રભુપાદ કી જય, ભગવદ ગીતા કી જય, ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, રામ હરે રામ રામ હરે રામ, રામ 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 હરે હરે. હરે